ब्रह्म विद्यायां योगशास्त्रे श्रीकृष्ण अर्जुन संवादे विषाद योग नाम प्रथमो अध्यायः। श्रीकृष्णार्पणमस्तु। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। हरे कृष्ण। थैंक यू वेरी मच दीपल माताजी, खुशबू माताजी। हरे कृष्ण। बहुत सरस पठन थयुं श्लोकानुं અને that makes a stage ready for discussion on Bhagavad Gita. So ખૂબ ખૂબ આભાર છે તમારો. તો શિડ્યુલ આજે નીકળી ગયું છે, તો એ શિડ્યુલ પ્રમાણે બધાને વિનંતી છે કે they get ready for recitation of the sloka. Thank you. So thank you Prabhuji. Thank you. Yes. શુદ્ધ ઉચ્ચારો અને જેને કહેવાય ને કે પરફેક્ટ રીડિંગ, આ બે વસ્તુ ભેગી થાય તો દેન વી આપણને એવું લાગે કે ભગવદ્ ગીતા ભગવાન આપણા ઘરમાં આવીને બોલી રહ્યા છે. સો ઇટ્સ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે આ વસ્તુ ધ્યાન રાખીએ. ઓકે, સો યસ, આજે તો બીજો અધ્યાય છે અને 1 2 let me forward. Actually just now I am seeing કે ઘણા લોકો અત્યારે પણ જોઈન થઈ રહ્યા છે અને લિંક આપણી પહેલા મૂકેલી છે, એટલે I have to post it again and again. Okay. સરસ. So welcome. We have small kirtan and we will start. Namo Vishnupadaya Krishna Pristhaya Bhutale Srimate Bhakti Vedanta Swamine iti namine Namaste Saraswati Devi Gaurvani Pracharine Nirvisesa Sunyavadi Paschapta Destarine Sri Krishna Chaitanya Prabhu Nityananda Sri Advaita Gadadhar Srivasadi Gaura Bhakta Vrinda. Hare Krishna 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 Hare Hare, Hare Rama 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 Hare Hare, Hare Krishna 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 Hare Hare, Hare Rama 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 Hare Hare, Hare Krishna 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 Hare Hare, Hare Rama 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 Hare Hare, Hare Krishna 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 Hare Hare, Hare Rama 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 Hare Hare, Hare Krishna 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 Hare Hare, Hare Rama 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 Hare Hare. Nitai Gaurang Jai Nitai Gaurang Gaura Hari, Nitai Gaurang Gaura Hari, Gaura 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 Hari,
જય સચિનંદન ગૌરા હરી, ગૌરા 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 હરી, જય સચિનંદન ગૌરા હરી. હરે કૃષ્ણ. ઓકે, ખૂબ ખૂબ સ્વાગત છે તમારા બધાનું. આજે પ્રથમ દિવસ કહી શકાય, કારણ કે કાલે તો 0 ડે હતો, એટલે વી કુડ નોટ ડિસ્કસ ઇન ડિટેલ. ઘણું બધું આપણને ચર્ચા કરવા નથી મળી, પણ મારા એક બહુ જ ઇમ્પોર્ટન્ટ એપ્રિસિએશન છે કે તમારામાં ઘણા બધાએ બ્રેકઆઉટ રૂમ્સમાં પોતપોતાના અભિપ્રાયો આપ્યા હતા કે તેઓએ શા માટે આ કોર્સ છે જોઈન કર્યો છે અને એમના શું એક્સપેક્ટેશન્સ છે આ કોર્સમાં. સો મેની ઓફ ધેમ આઈ હેવ ગોન થ્રુ, એટલે અને બાકીના બી આઈ વિલ ક્વિકલી ગો થ્રુ, અને જે કંઈ પણ શક્ય હશે જરૂર આપણે એમાં ઇન્ક્લુડ કરશું. મોટા ભાગની વસ્તુઓ ઇન્ક્લુડ થઈ શકશે એવું મને લાગે છે. સો આઈ ફીલ કે ધીસ વિલ બી અ વેરી ઇન્ટરેક્ટિવ અને ઇન્સાઇટફુલ, અને જેને કહી શકાય કે એક સારો ટેક અવે હોય એ પ્રકારનું આપણું સત્ર બની રહેશે. ઓકે, સો આઈ એમ જસ્ટ ટ્રાઇંગ. ઓકે, લલિત કુમાર વેદ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, વેલકમ. સો પહેલા અધ્યાયમાં આપણું જે બેકગ્રાઉન્ડ છે મહાભારતનું, એના વિશે તમે કંઈ બોલી શકો ખરા? કે યુદ્ધ પહેલાનું જે બેકગ્રાઉન્ડ છે, ઇફ યુ કેન ટેલ સમથિંગ દેન ઇટ્સ ગ્રેટ. કે યુદ્ધ શું કામ થયું મેઇનલી, એના વિશે આઈ વોન્ટ few people to share, you know, કે why this war is happening. આ યુદ્ધ શું કામ થઈ રહ્યું છે? દાખલા તરીકે અત્યારે યુક્રેન અને રશિયાનું યુદ્ધ થઈ રહ્યું છે, બરાબર? તો યુક્રેન અને રશિયાના યુદ્ધમાં તો આપણને ખ્યાલ છે કે બેકગ્રાઉન્ડ શું છે, મોટા ભાગનાને ખબર હશે, બરાબર? એટલે યુદ્ધ નવા નથી માનવ જાત માટે. યુદ્ધ બહુ જ કોમન વસ્તુ છે, કારણ કે જે કહેવાય ને કે ઘણું બધું વસ્તુઓ there are lot of greeds, કે બધાને ઘણું બધું જોઈતું હોય છે અને એના માટે યુદ્ધ થતા હોય છે. તો પર્ટિક્યુલરલી આ મહાભારતનું યુદ્ધ શેના માટે થયું એ હું ક્વિકલી તમારામાંથી અમુક 2-3 જણાને હું રિક્વેસ્ટ કરીશ, અને ખાસ કરીને પ્લીઝ ફોકસ કે યુદ્ધ શા માટે થયું, અથવા તો યુદ્ધ પ્રત્યે તમારી શું લાગણીઓ છે, તમને શું ભાવ આવે છે, એના વિશે તમારે બોલવાનું છે, બરાબર? બી બ્રીફ, વિધિન 1 or 1.5 મિનિટ, બરાબર? વી વિલ સ્ટાર્ટ વિથ લલિત કુમાર પ્રભુ. યસ પ્રભુ. ધૃતરાષ્ટ્ર અને પાંડુ 2 ભાઈ હતા. ધૃતરાષ્ટ્ર અંધ હતા, એટલે પાંડુને રાજ્ય મળ્યું હોય છે. પછી કૌરવોને અને ધૃતરાષ્ટ્રને પોતાના પુત્રો માટે બહુ જ મોહ હતો, એટલે અને એને રાજ્ય જોઈતું હતું કૌરવોને, અને એને પાંડવોને જુગારમાં હરાવી દીધા અને રાજ્ય પડાવી લીધું. પછી ભગવાને ટ્રાય કરી કે એને 5 ગામ આપે, પણ દુર્યોધન એ માટે પણ તૈયાર ન થયો, અને એટલે યુદ્ધ થયું. ઓકે, થેન્ક યુ પ્રભુ. ઇટ્સ અ ગુડ ઇન્ફોર્મેશન. મે આઈ રિક્વેસ્ટ સમબડી એલ્સ કે પ્રભુએ જે કીધું એના ઉપરાંત કંઈ કહી શકતા હોય તો પ્લીઝ તમારી જાતને અનમ્યુટ કરીને તમે એડ કરો. પ્રભુએ જે કીધું છે લલિત કુમાર પ્રભુએ, એના ઉપરાંત એના સિવાયનું કાંઈ જો તમે કહી શકતા હો તો પ્લીઝ એડ. So that is what is required. Can somebody add beyond what Lalit Kumar Prabhu has said? Hare Krishna. Can anybody add something? આમાં શું છે, હું તમને શા માટે આ કહી રહ્યો છું કે સર્વે છે કે જે કંઈ પણ લર્નિંગ હોય છે ને આપણાને લાઈફમાં, જે કંઈ પણ આપણે શીખીએ છીએ, એ શીખવાની જે વસ્તુઓ છે એ બધી જો ખાલી આપણે સાંભળીને શીખવાનો પ્રયત્ન કરીએ અથવા જોઈને શીખવાનો પ્રયત્ન કરીએ ને
તો વેરી ફ્યુ થિંગ્સ વી કેન રિમેમ્બર ફોર લોંગ ટાઈમ. ઇમિડિયેટલી આપણા જે મગજમાંથી એ વસ્તુઓ જતી રહેશે. એટલે ધ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. યસ, તૃપ્તિ માતાજી, તૃપ્તિ નંદાજી, યુ કેન પ્લીઝ અનમ્યુટ યોર સેલ્ફ. તૃપ્તિ નંદાજી, 1 2 3 4 5. સર, આને ધર્મયુદ્ધ પણ કહેવાય. ધર્મયુદ્ધ કહેવાય. યસ, એ વાત સાચી છે. ધર્મની સ્થાપના માટે પણ થયું છે. રાઈટ રાઈટ, ધર્મની સ્થાપના માટે, બરાબર ને? તો એનો મતલબ એવો કહી શકાય કે ધૃતરાષ્ટ્રના પુત્રોનું જે રાજ્ય હતું એ કઈ રીતનું હતું? ધર્મનું માટેનું નહોતું કે શું? સર, શું કીધું? એટલે ધર્મ માટે શા માટે? ધર્મ માટેનું યુદ્ધ એટલે શું પર્ટિક્યુલરલી? થોડુંક એક સ્ટેપ આગળ પૂછું છું. આઈ એમ નોટ સપોઝ ટુ આસ્ક, બટ શા માટે ધર્મ યુદ્ધ કીધું એને? જય શ્રી કૃષ્ણ. સર, કૌરવ ને પાંડવ. હા, ઓકે, સરસ. કૌરવ ને પાંડવ ની વચ્ચે યુદ્ધ થયો હતો, કેમ કે સમજવા પણ તૈયાર નતા ને કૌરવ વાળા. ઓકે, એમની જે હક છે એમને આપી દેવું જોઈએ ધર્મનું. ઓકે, થેન્ક યુ. અધર્મ કરતા હતા. ઓકે, એને સુઈ ભર પણ ચીજ એકચ્યુઅલી આપવા માટે રેડી નતો, જેનો હક હતો. ઓકે, થેન્ક યુ માતા. સેમ થિંગ જે લલિત કુમાર પ્રભુએ કીધી. યસ, યોગેશ પ્રભુ બોલતા હતા. કોણ બોલતું હતું? હું કે કોને કહેવું છે? હુ વોન્ટ્સ ટુ ટેલ સમથિંગ? અધર્મનો નાશ કરવા માટે અને ધર્મની રક્ષા માટે આ શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ સંભળાવ્યો. ઓકે, સરસ. મારો પ્રશ્ન હતો કે આ યુદ્ધ શાના માટે થયું? સો આઈ થિંક વી હેવ ટેકન 3 ઇનપુટ્સ. તો આઈ વિલ કમ બેક ટુ ધ પોઈન્ટ કે શા માટે આપણે લર્નિંગ એ કેવી રીતે ઇફેક્ટિવ થાય છે. સો આઈ વિલ કમ ટુ ધેટ પોઈન્ટ. જસ્ટ અ મોમેન્ટ. Just bear with me for a moment. I hope I will solve it soon. કાપેલી છે. આકાશ તો બહુ જ છે, શું બહુ જ છે અને યાદ ના આવે. Where were we? હા, તો જે કોઈ પણ આપણે સાંભળીને શીખીએ અથવા તો આપણે જોઈને શીખીએ એના કરતા અનેક ગણું વધારે આપણે શીખીએ છીએ કે જ્યારે આપણે એને આપણી લાગણીઓ સાથે સાંકળીએ છીએ. તમે જુઓ, નાનપણમાં આપણને જે કંઈ પણ ઘટના થઈ હશે, તમને કોઈ નાનપણની સાવ એકદમ તમારા બાળપણની વાત કોઈ કહે તો બી તમને અચાનક યાદ આવી જતી હોય છે. એનું કારણ શું? કારણ કે એ વખતે આપણું જે મન હોય છે, આપણી જે લાગણીઓ હોય છે, આપણા જે ભાવનાઓ હોય છે આપણી, એ એની સાથે બહુ જ સારી રીતે કનેક્ટેડ હોય છે. એટલા માટે તમે જીવનમાં જે કંઈ પણ વધારે સમય સુધી યાદ રાખવા માંગતા હો તો એવું સાયન્ટિફિક રિસર્ચ છે કે તમે તમારી લાગણીઓને, તમારી ભાવનાઓને એની સાથે કનેક્ટ કરો. ધેટ ડઝન્ટ મીન કે લાગણીશીલ બની જવાનું છે. ધેટ ઇઝ નોટ ધ મેઇન પોઈન્ટ. બટ ધ પોઈન્ટ ઇઝ કે આપણી લાગણીઓનો આપણે સાચી રીતે ઉપયોગ કરવો. વી ડોન્ટ બીકમ આવી ગયું. ઓકે, we don't become emotional or sensational or sensitive. That is not required. Okay, તો એની જરૂર નથી. જરૂર શેની છે? જરૂર એ છે કે આપણે આપણી લાગણીઓનો ઉપયોગ કરીએ. એકચ્યુઅલી લાગણી એક મોટી શક્તિ છે.
તમે આજકાલ ઇન્ટેલિજન્સ આઈક્યુ ઉપર ઘણું બધું રિસર્ચ થયું અને આઈક્યુ પછી જે નેક્સ્ટ આવ્યું ને એને ઇક્યુ કહે છે, ઇમોશનલ કોટેન્ટ. ઇન્ટેલિજન્સ કોટેન્ટ એટલે બુદ્ધિમત્તા, જેમાં મેમરી ને બીજું બધું આવી જાય, લોજિક ને એ બધું. એનાથી હાયર જે મેટર છે ઇમોશનલ ઇન્ટેલિજન્સ, રાઈટ, ઇક્યુ જેને કહેવાય છે. ડેનિયલ ગોલેમને એની ઉપર પુસ્તક લખ્યું અને બહુ જ ફેમસ. અને આઈ બિલોંગ ટુ કોર્પોરેટ, સો આઈ કેન શેર માય એક્સપિરિયન્સ વિથ યુ કે ઇન ઓલ લીડરશિપ પ્રોગ્રામ્સ they start with the emotional intelligence, because that's the area where you can connect with the people. એનાથી આપણે એકબીજા હારે સારી રીતે જોડીએ. તમે યાદ કરો, તમારા જે બેસ્ટ ફ્રેન્ડ કોણ હશે? તમારા બેસ્ટ ફ્રેન્ડ એ હશે કે જેની હાથે તમે લાગણીવાળા બનાવો બહુ બધા ઘટના ઘટી હશે. કેમ લોકોને પોતાના માતા પિતા પ્રત્યે પ્રેમ હોય છે? કારણ કે એમની સાથે લાગણીનો વ્યવહાર બહુ થયેલો છે, હે ને? ઇવન દુઃખ પણ સૌથી વધારે લાગણી આપે. તમને ઘણું દુઃખ થતું હોય એરિયા તમે જોશો તો મોટે ભાગે એમાં લાગણીઓ સંકળાયેલી હોય છે. એટલે આઈક્યુ, ઇક્યુ અને નેક્સ્ટ સ્ટેપ છે એસક્યુ, સ્પિરિચ્યુઅલ કોટેન્ટ. એટલે તમારી આધ્યાત્મિકતાનો આંક. તો આ 3 સ્ટેપમાં મનુષ્યની જેને કહેવાય ને લર્નિંગ કેપેબિલિટી, ગ્રોથ કેપેબિલિટી, જેને કહેવાય કે નોલેજ એપ્લિકેશન કેપેબિલિટી, એ આના ઉપર નિર્ભર કરે છે. એટલે ઇટ ઇઝ નોટ ઓનલી આઈક્યુ. કોઈ વ્યક્તિ એમ કે મને બધું યાદ નથી રહેતું અને મારો મેમરી પાવર બહુ ઓછો છે, હું ભણવાનું જ માંડ ભણી શકતો હતો, અથવા મારું કામની વસ્તુઓ જ માંડ કરી શકતો હતો, તો હું ક્યાંથી તમે મને એક્સપેક્ટ કરો છો કે હું આ સ્પિરિચ્યુઅલ ને ગીતાના બધી વસ્તુઓ છે એને હું યાદ રાખીશ? હાઉ આઈ કેન ડુ ધેટ? સો વન વે, એક્સક્યુઝ મી, પ્લીઝ અનમ્યુટ કરજો. વન વે એવું છે, એક કામ કરું, લેટ મી મેક સમ પીપલ co-host. તો એનાથી શું થશે કે વી કેન એવોઇડ એની ડિસરપ્શન. ઓકે, મનદીપ પ્રભુ આવ્યા છે? હરે કૃષ્ણ. મનદીપ પ્રભુ નથી. સો વી હેવ અમરીશ પટેલ. ઓકે, અમરીશ પટેલ પ્રભુ, હરે કૃષ્ણ. સો અમરીશ પટેલ પ્રભુ ઇઝ નાઉ ઓલસો. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ બીજું કોઈ છે તો મને જસ્ટ કહો ને. તો હું ના, અમિતા માતાજી ને હતા લગભગ. ઓકે, આઈ હેવ મેડ 2 co-host. પ્લીઝ થોડો સાઉન્ડ કંટ્રોલ કરજો, ક્યારેક કોઈનું અચાનક અનમ્યુટ થઈ જાય છે. ઓકે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, આપણે ગઈકાલે પણ ડિસ્કસ કર્યું આપ અનમ્યુટ થજો. હરે કૃષ્ણ. ઓકે, યસ, ડન પ્રભુ, થેન્ક યુ. સો આપણે ગઈકાલે વાત કરી હતી કે આપણે ભગવદ્ ગીતાને સાયન્ટિફિકલી સ્ટડી કરવાની છે અને સિસ્ટમેટિકલી સ્ટડી કરવાની છે, રાઈટ? બીકોઝ ધેટ ઇઝ ધ વે આઉટ. That is the way out. We cannot just keep silently ક્લાસમાં નહીં, છોકરાઓ બેઠા હોય, લેક્ચર પછી લેક્ચર આવે, ટીચર આવે, બેલ પડે, પહેલા પડતો હતો ટન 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 ટન, હવે તો 1 by 1 મે બી 1 બેલ ઓર 2 બેલ. મેથ્સના ટીચર આવ્યા, સાયન્સના ટીચર આવ્યા, સોશિયલ સ્ટડીના ટીચર્સ આવ્યા અને આવી જતા રહ્યા. અલ્ટિમેટલી છોકરો સાંજે ઘરે આવે અને પૂછે શું કર્યું, તો છોકરો એમ કે આજે નાસ્તામાં જે આપ્યું હતું ને બરાબર નહોતું, અને ફૂટબોલ રમાડ્યા ને એમાં મેં 2 ગોલ કર્યા, રાઈટ? તમે એની પાસે ફીડબેક માંગો ને તો બધા ફીડબેક તમે જુઓ તો એને એની લાગણીઓ જે સંકળાયેલી હોય, જે એને ખરેખર દિલથી યાદ હોય, જે એ ભવિષ્યમાં યાદ રાખવા માંગતો હોય, એ જ બધા ફીડબેક આવે. અને આપણને એવું લાગે કે આ નાનો છોકરો છે એટલે આવી વાત કરે છે. ના, આપણે પણ એ જ પ્રકારના છીએ. આપણી ખાલી થોડીક મેચ્યોરિટી લેવલ, આપણી કોન્શિયસનેસ થોડી ડેવલપ થઈ છે. અધરવાઇઝ ઇફ યુ સી એવરીબડી બિહેવ્સ લાઈક ધેટ. ઇટ્સ નોટ પોસિબલ ટુ રિમેમ્બર. પેલો છોકરો મેથ્સનું ચેપ્ટર હોય, ઇન્ટિગ્રેશન શીખવાડતા હોય અને એની 2 મેથડ શીખવાડીને આવ્યા હોય, અથવા ડિફરન્સિએશનની કોઈ મેથડ શીખવાડી હોય, તમે આવીને પૂછો ને તો એના પહેલા 5 જવાબમાં એ વસ્તુ આવશે જ નહીં. આપણે એ રીતે નથી સ્ટડી કરવાનું. આપણે ભગવદ્ ગીતાને કેવી રીતે સ્ટડી કરવી છે? મારે ભગવદ્ ગીતાને સમજવી છે, મારે ભગવદ્ ગીતાને મારા જીવનમાં ઉતારવી છે. અને ના કેવળ મારા જીવનમાં, મારી સંપર્કમાં જે કોઈ પણ આવે એને હું કંઈક આપી શકું. ગઈકાલે આપણે વાત થઈ હતી કે શ્રીલા પ્રભુપાદ 70 વર્ષની વયે આખા વિશ્વમાં ફરી વળ્યા, 7 વખત આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરી, દરેક દેશમાં ગયા. એમની પાસે અઢળક કૃષ્ણ પ્રેમ હતો, બરાબર? અને એમને ખોબે ખોબે વેચ્યો. જેની પાસે હોય આપી શકે,
એટલે તમને આ પહેલું ચેપ્ટર શરૂ કરતા પહેલા મારી નમ્ર વિનંતી છે કે સૌથી પહેલી વાત એ ધ્યાનમાં રાખજો, તમને જે કાંઈ પણ મળશે ચોક્કસ, બરાબર. તમે પોતાનો બહુમૂલ્ય સમય, એકાગ્રતા અને તમારું બધી મહેનત કરીને તમે આવો છો, ચોક્કસ કંઈ મળશે, પણ એને વહેંચવાની તમે પ્લાનિંગ કરજો, તૈયારી રાખજો, બરાબર. આ બીજું સ્ટેપ છે. પહેલું સ્ટેપ મેં તમને કીધું ઇમોશનલ ઇન્ટેલિજન્સ અને ભાવનાઓને કનેક્ટ કરીને ભણવું, બરાબર. લાગણીઓને કનેક્ટ કરીને ભણવું, શીખવું. આ પ્રિન્સિપલ એવો છે કે જે ન કેવળ સ્પિરિચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ માટે, તમને મટીરિયલ અન્ડરસ્ટેન્ડિંગ માટે પણ કોઈ પણ સબ્જેક્ટ ભણતા હો તો તમે એ રીતે કરશો તો વધારે ફાયદો થશે. તો પહેલું ઇમોશનલ અન્ડરસ્ટેન્ડિંગ, અને બીજું જે છે એ કોઈ દેવાની ભાવના સાથે શીખવું કે મારે કોઈને દેવું છે, મારા બાળકોને દેવું છે, મારા હસબન્ડને, મારી વાઈફને દેવું છે, મારે મારી હારે કામ કરતા લોકોને દેવું છે, રાઈટ, મારા સોસાયટીના મારા જે બી મિત્રજનો છે એમને દેવું છે. જો એ ભાવના સાથે ભણશો ને તો ચોક્કસ તમને કહું છું વધારે ઊંડું ઉતરશે. મેં ઘણા બધા ટ્રેનિંગ પ્રોગ્રામ એટેન્ડ કર્યા છે પર્સનલી, નોટ ઓનલી, આઈ મીન હું તમને સ્પિરિચ્યુઅલ ટ્રેનિંગ પ્રોગ્રામની તો વાત જ નથી કરતો. હમણાં જ અમારો એક ટીચર્સ ટ્રેનિંગ કોર્સ નામાનિષ્ઠા પ્રભુ જે છે એમને બનાવેલો, એમાં અમે 7 દિવસ માટે મેંગ્લોર બોલાવેલા અને અમને બધાને જે પ્રખર, જેને કહેવાય કે છેલ્લા 40 વર્ષથી ટીચિંગ કરે છે એવા અતુલ કૃષ્ણ પ્રભુ પાસે અમને ટીચિંગ સ્કિલ્સને બધું શીખવાડ્યું. પણ બિફોર ધેટ ઓલ્સો, બીઇંગ અ કોર્પોરેટ પર્સન, I was given extensive trainings, extensive, from international trainers અને domestic trainers. તો એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત મેં શીખી છે કે કોઈ પણ વસ્તુને સારી રીતે શીખવી હોય ને, બેસ્ટ રીત કોને કહેવાય ખબર છે? એની એક ડેફિનેશન છે, આપણી તળપદી ભાષામાં કહી દઉં ને તો માણસ લાકડામાં જાય ને ત્યાં સુધી યાદ રહે ને એને બેસ્ટ રીત કહેવાય. લાકડામાં જાય ત્યાં સુધી, લાકડામાં એટલે સ્મશાનમાં બાળી રાખે ને ત્યાં સુધી એને યાદ રહે. અને આપણું ગીતાનું તો જ્ઞાન કેવું છે કે જન્મ જન્માંતર યાદ રહે. આપણે ફરીથી આગળ એ ભણશું, પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે, સેકન્ડ પોઈન્ટ, કે શીખવાડવાની ભાવના. તમે તમારામાંથી કોઈએ 7 હેબિટ્સ ઓફ હાઈલી ઇફેક્ટિવ પીપલ એનો કોર્સ કર્યો હોય, આમ 2 દિવસ કે 3 દિવસનો કોર્સ હોય, અને પછી 1 વર્ષ સુધી તમારે ઓનલાઈન કરવાનો, અને એવરી ટાઈમ આફ્ટર યુ ફિનિશ ધ લર્નિંગ યુ હેવ ટુ ટીચ ધેટ. એટલે તમારે હરે કૃષ્ણ, તમારે કોઈ વ્યક્તિને આઈડેન્ટિફાય કરવાના, એનું કોન્સેપ્ટ લઈને મોકલવાનું અને પ્રૂફ્સ મોકલવાના કે તમે કોઈને શીખવાડ્યું, યુ નો. અને આઈ વિલ ટેલ યુ માય ઓન એક્સપિરિયન્સ, મારું પોતાનું અન્ડરસ્ટેન્ડિંગ, મારી પોતાનું લર્નિંગ મલ્ટીફોલ્ડ વધ્યું છે જ્યારે મેં એને કોઈને આપવાનો પ્રયત્ન કર્યો છે. અત્યારે હું જે કરી રહ્યો છું, મારા ગુરુ મહારાજના આદેશથી કરી રહ્યો છું. એમનો આજે જન્મદિવસ છે. મારા ગુરુ મહારાજ જે છે, હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી ગુરુ મહારાજ, એમનો આજે જન્મદિવસ છે. એમની જન્મદિવસે વ્યાસ પૂજા કરવામાં આવે, એટલે બધા શિષ્યો જ્યાં પણ હોય બધા ભેગા થઈને સરસ એની બધી પ્રિસ્ક્રાઇબ જે છે સાધના અને બધું જે સરસ કીર્તન ને આનંદ કરે, પ્રસાદ લે, તો એ બધું કરે. તો એમની આદેશ છે કે આઈ હેવ ટુ સ્પ્રેડ ધ નોલેજ ઓફ ભગવદ ગીતા, ધ મિશન ઓફ શ્રીલા પ્રભુપાદ. સો આઈ એમ ડુઈંગ ધેટ. પણ બીજું એ બી છે કે કંઈક આપવું જોઈએ, કારણ કે તેનાથી જ મારામાં વધારે ઊંડું ઉતરશે. સો પ્લીઝ કીપ ટુ પોઈન્ટ્સ ઇન યોર માઇન્ડ. વન ઇઝ કનેક્ટ યોર ફિલિંગ્સ, બરાબર, ભાવનાઓને સાંકળો, અને બીજું કોઈને શીખવાડવાના ભાવથી શીખજો. જોજો, ક્યારેય નહીં ભૂલો. અને બીજું કે કૃષ્ણજી, ભગવાન જે આપણા હૃદયમાં બેઠા છે, એ અંદરથી એવા નવા આઈડિયાઝ આપશે ને આપણને, એટલી નવી તમને પ્રેરણાઓ થશે કે જેનાથી તમે એને વધારે ને વધારે સમજી ઉતારી શકો પ્રેક્ટિકલ લાઈફમાં એઝ વેલ એઝ બીજાની પ્રેક્ટિકલ લાઈફમાં. કશું જ જ્ઞાન એ હેતુથી નહીં લેવાનું કે હું પોપટીઓ જ્ઞાન બની જાઉં, પોપટીઓ જ્ઞાની બની જાઉં, રાઈટ. અમારી ગૌડી વૈષ્ણવ અથવા તો તમે જેમ કહો છો કે શ્રીલા પ્રભુપાદની અમારી જે ફિલોસોફી છે, તો ફિલોસોફીમાં એવું કે ભગવદ્ ગીતા જે છે એને ગ્રેજ્યુએશન કહેવામાં આવે, અને ભાગવતમ જે છે એને પોસ્ટ ગ્રેજ્યુએશન કહેવામાં આવે, અને ચૈતન્ય ચરિતામૃત છે એને PhD કહેવામાં આવે. PhD માને ડોક્ટરેટ, બરાબર. ફિલોસોફીમાં માણસ ડોક્ટરેટ થાય અને PhD કહેવામાં આવે. તો ઘણા બધા લોકો પશ્ચિમ બંગાળમાં તો એવા છે કે જે ચૈતન્ય ચરિતામૃતના એમના શ્લોક છે એ ધાણી ફૂટે એમ બોલી નાખે, રાઈટ. એટલું એમને PhD કરેલું છે એની ઉપર. એવા તમને સેંકડો લોકો મળે, બરાબર. ડઝ ધેટ મીન કે દે આર સો એડવાન્સ સ્પિરિચ્યુઅલી, દે નો ફિલોસોફી? નો. It is very clearly told it is not
કરેક્ટ, કે તમને બધું પોપટિયું જ્ઞાન આવડી ગયું એટલે તમે એને તમારા જીવનમાં ઉતારી શકશો. કદાચ એને જ પોતાના જીવનમાં એટલા બધા પ્રશ્નો હોય કે એ ભગવદ્ ગીતાના જ્ઞાનનો કે ચૈતન્ય ચરિતામૃતના જ્ઞાનનો ઉપયોગ ન કરી શકે. આપણે એવું જ્ઞાન નથી જોઈતું. આપણે કેવું જ્ઞાન જોઈએ છે? એકદમ નીટ એન્ડ ક્લીન, કે જેને હું સમજી શકું, ઉતારી શકું જીવનમાં. અને ઉતારીશું તો જેને કહેવાય ને કે જેના માટે આ ઇન્વેસ્ટમેન્ટ કરો છો તમે, એ ખરેખર આપણને ફળદાયી નીવડશે. તો આપણે શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રી રૂપમ સાગરજાતમ સગણ રઘુનાથાન્વિતમ તામ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદામ સગણ લલિતાંશ વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ આદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હા, તો ગ્રેજ્યુએશન ને પોસ્ટ ગ્રેજ્યુએશન ની વાત ચાલતી હતી. મીનવાઇલ તો તમને કહી દઉં કે ગ્રેજ્યુએશન આપણું ભગવદ્ ગીતાનો કોર્સ ચાલે છે, અને ભાગવતમનો રોજ સવારે 7 વાગે ક્લાસ જે છે એ સોમવારથી શરૂ થયો છે, ગઈકાલથી. અને જેને પણ રસ હોય આ જ લિંક પર સવારે 7 વાગે થાય છે. ઈચ્છા હોય તો હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. 2 દિવસનું મને મોકલજો ને રેકોર્ડિંગ. મારે સવારે માતાજી, that is there in the group. It is already ગ્રુપમાં છે. Okay. Okay. So most important point here is કે we should start our study with the prayers. કોઈ પણ સ્ટડી કરીએ આપણે, કારણ કે ગઈકાલે પણ આપણે વાત થઈ હતી કે આપણી મેમરી જે છે એક વસ્તુ છે, પ્લસ અન્ડરસ્ટેન્ડિંગ એક બીજી વસ્તુ છે. બરાબર? દરેક જણ જે છે એક સરખા ના હોય. આપણે એક ચિત્ર જોયું હતું, એમાં કેવું કે હાથી, વાંદરો, માછલી અને પક્ષી બધાને એક સરખો ટેસ્ટ આપવામાં આવે કે ઝાડની એક ડાળીથી બીજી ડાળીએ કૂદી બતાવો. ઇઝ ઇટ ઓકે? પક્ષી હોય તો પાંખ ફફડાવીને જતું રહે, વાંદરો બી કદાચ કૂદકો મારીને જતું રહે, પણ હાથીને એક ડાળીથી બીજી ડાળી કૂદવાનું કહો તો એ ટેસ્ટ એના માટે યોગ્ય નથી. માછલી છે પાણીમાં ઓકે છે, અને બહાર કાઢો તો તરફડી જાય. રાઈટ? સો ધેટ વે વી શુડ નોટ અન્ડરસ્ટેન્ડ. આપણે આપણા જીવનમાં દરેકના જીવનની ઘટનાઓ અલગ અલગ છે, એમનું બેકગ્રાઉન્ડ અલગ અલગ છે. એટલે પ્લીઝ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ ઇન યોર ઓન પર્સપેક્ટિવ. અને જે રીતે મેં વાત કરી કે લાગણીઓને સાંકળવાથી વધારે યાદ રહેવાશે. અને લાગણીઓ ક્યારે એમાં આવે કે જ્યારે તમે ઇન્વોલ્વ થાવ ને ત્યારે આવે. એટલે આ જે કોર્સ છે એમાં તમારું ઇન્વોલ્વમેન્ટ તમારા પોતાના જ્ઞાન માટે પણ બહુ જ જરૂરી છે. રાઈટ? ખાલી આવીને સાંભળીને બેસીને કલાક જતા રહેવું એ મોસ્ટલી તમને કહું તો બોરિંગ થવાનો અને સમયને વેસ્ટ કરવાનો એક સીધો ને સારો તરીકો છે. રાઈટ? કથાકાર કથા કરતા હોય અને મને ઘણા બધા લોકો ત્યાં આગળ બેઠા હોય, ધ્યાનથી સાંભળે તો ઓકે. ઘણા બધા નોટ બનાવતા હોય, લાઈક લલિત કુમાર પ્રભુ નોટ બનાવે, વેરી સ્ટુડિયસ. આ બધું કામ રિયલી તમે જોજો તમારું, કારણ કે વેન યુ રાઇટ ના, હેન્ડ, હાર્ટ અને હેડ ત્રણેય વસ્તુ એમાં લાગી જાય. અને વેન ઇટ હેપન્સ then you remember everything. Right? સો એવી રીતે કરવા વાળા હોય તો ઠીક છે. બાકી ઘણા બધા લોકો સૂઈ જાય, દે જસ્ટ સ્લીપ, બીકોઝ જસ્ટ સાંભળ્યા કરવાનું છે. એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે બી હું તમને કહું, કાલે મેં જોયું, કાલે મેં તમને કીધું ને, આપણી આ બેચ જે છે એ મોસ્ટ એક્ટિવ લાગે છે. ગઈકાલે જસ્ટ આમ પ્રશ્ન સ્લાઇડ ઉપર આવે એ પહેલા તો ઠક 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 અંદર બધા આપણા જે ચેટબોક્સમાં જવાબો ઉપરા ઉપરી આવી જાય. સો પ્લીઝ કીપ યોર સેલ્ફ ઇન્વોલ્વ. રાઈટ? જ્યારે તમે ટાઈપ કરો તો એઝ યુઝ્યુઅલ તમારા હાથ, તમારા આંખો, તમારું બ્રેન બધું એમાં ઇન્વોલ્વ થાય. અને એક્સપિરિયન્શિયલ લર્નિંગ જેને કહેવાય છે, દેર મે બી મેની વિડીયોઝ ઓન યુટ્યુબ ઓલ્સો, એક્સપિરિયન્શિયલ લર્નિંગ, અને ધેટ ઇઝ ધ બેસ્ટ લર્નિંગ ઓફ લાઈફ. રાઈટ? એટલે પ્લીઝ ગેટ ઇન્વોલ્વ. અને હું તમને ઘણી વસ્તુ કેવી છે કે તમને 1 કલાક હું લેક્ચર આપીને જતો રહું, મારા માટે બહુ ઇઝી છે, તમારા માટે બહુ ઇઝી છે, બટ ધેટ મે નોટ બી ધેટ મચ ફ્રૂટફુલ. રિઝલ્ટ સમજો 20% કે 25% આવશે, પણ જો તમે ઇન્વોલ્વ થશો, દેર વિલ બી ગ્રુપ ડિસ્કશન્સ. મારી એવી ઈચ્છા છે
કે થોડાક ગ્રુપ ડિસ્કશન, થોડાક આપણે જે ગઈકાલે બ્રેકઆઉટ રૂમ્સ કર્યા હતા, બ્રેકઆઉટ રૂમ્સ વી વિલ ડુ એટ એપ્રોપ્રિએટ ટાઈમ. આપણે ચેટબોક્સમાં ક્વેશ્ચન આન્સર કરશું, આપણે અનમ્યુટ કરીને બધાના અમુક લોકોના રિસ્પોન્સ લેવાનો પ્રયત્ન કરશું. અને આ અનમ્યુટ કરીને જ્યારે ચર્ચા થાય ને ત્યારે બહુ ધ્યાનથી સાંભળજો. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે એમાં જે હું પ્રશ્નો પૂછું ને એ ધ્યાનથી સાંભળજો, જેનો જવાબ આવે એ પણ ધ્યાનથી સાંભળજો. આ એક સિસ્ટમેટિક લર્નિંગ ટૂલ છે. પ્રશ્ન શું પૂછવો, અને લાઈક એક્સપિરિયન્શિયલ લર્નિંગની મેં તમને વાત કરી, તો એક્સપિરિયન્શિયલ લર્નિંગ વિશે કહી દઉં તો એને 4 સ્ટેપમાં ગણવામાં આવે છે. હું તમને ભગવદ્ ગીતા ઉપર લઈ જાઉં છું, એટલે કોઈની પેશન્સ જતી હોય ને તો પ્લીઝ ફોરગીવ મી. એક્સપિરિયન્શિયલ લર્નિંગ છે, એમાં સૌથી પહેલો પોઈન્ટ છે કે સમબડી નેરેટ્સ હિઝ એક્સપિરિયન્સ. તમારો એક્સપિરિયન્સ કયો, અને એક્સપિરિયન્સ કીધા પછી એમાં તમે કોન્સેપ્ચ્યુલાઇઝેશન કરવાનું કે એક્સપિરિયન્સમાંથી શું કોન્સેપ્ટ, જનરલ નિયમ શું નીકળે છે, અને પછી એ નિયમ તમે જીવનમાં કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરશો, એને મોડિફાય કહેવાય, રાઈટ? So that will create a common principle, and if you listen it that way, if you understand it that way, then it becomes the learning of life, right? So we'll do like that. આજે બહુ બધા લોકોએ વિડીયો ચાલુ રાખ્યા છે, એમનો હું ખૂબ જ હૃદયપૂર્વક આભાર માનું છું, કારણ કે પૂરા બધા જ વિડીયો બંધ હોય ને તો દિવાલની સામે બોલતો હોઉં ને એવું લાગે. એટલે થેન્ક યુ વેરી મચ. એઝ યુઝ્યુઅલ લલિત કુમાર પ્રભુ, પ્રાચીજી, ભૌતિકજી, પ્રણાણાજી, પારેખ જિજ્ઞાસાજી, નિલેશજી, રશ્મિજી, એકતાજી, કૃષ્ણાજી અને શ્રીયાજી અને નિર્મલાજી, થેન્ક યુ વેરી મચ. સો આજનો અધ્યાય શરૂ કરીએ છીએ. આજનો જે અધ્યાય છે, પહેલો અધ્યાય છે, રાઈટ? ઇટ ઇઝ ધ ફર્સ્ટ ચેપ્ટર. અને એવું કહી શકાય કે આખા ભગવદ્ ગીતાની પૂર્વ ભૂમિકા જે છે એ આ ચેપ્ટરમાં બંધાય છે. એટલે આઈ વુડ રિક્વેસ્ટ ઓલ ઓફ યુ to get involved, right? Okay, I have 33 messages. Oh my God. So ખરેખર કંઈ મારો અવાજ બવાજ નથી આવતો એવું તો નથી ને? હા, ઓકે. હરે કૃષ્ણ લખે છે ઘણા બધા લોકો. સો દેટ્સ ઓલ રાઈટ, દેટ્સ ગ્રેટ. ચિંતન પ્રભુ, ગાયત્રીજી, આઈફોનજી, હિરેનજી, મુકેશજી, નવીનસિંહજી, તૃપ્તિજી. ઓકે, ફાઇન. સો મેની પીપલ, થેન્ક યુ વેરી મચ. અને કમિંગ ટુ ધ એક્ઝેક્ટ પોઈન્ટ, વલરાજેશ ભગવદ્ ગીતા, ઓકે. એન્ડ રશ્મિજી, વિડીયો જ્યાં સેવ થાય છે એ લિંક શેર કરી શકો? હા હા, આ લાઈવ છે રશ્મિ માતાજી, ધીસ ઇઝ લાઈવ, એટલે યુટ્યુબ પર તમે જોઈ શકો છો. ઓકે રાજેશ માતાજી, આવાજ ધીમો આવે છે, પ્લીઝ અનમ્યુટ કરો, પ્લીઝ મ્યુટ કરો. કયું પ્રેયર કરવાનું? ઓકે, હું કહીશ વેલકમ. ઓકે ફાઇન, ચાલો. I am really surprised why so many sound is coming. Okay, I am sharing my screen. મારી સ્ક્રીન દેખાય છે લલિત કુમાર પ્રભુ? યસ પ્રભુજી, યસ પ્રભુજી, દેખાય છે. દેખાય છે. ઓકે, સો વી આર 8:20. આ પૂર્વ ભૂમિકા બહુ જ જરૂરી હતી, સો પ્લીઝ રિમેમ્બર ઇટ. ઓકે, શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય. આ ઇસ્કોન મંગલુરુના શ્રી શ્રી રાધા ગોવિંદના વિગ્રહ છે. બહુ જ પ્રભાવી, બહુ જ જેને કહેવાય કે શક્તિશાળી વિગ્રહ, કે જેમણે લાખો લોકોના જીવનમાં પરિવર્તન આણ્યું. અને અહીંયા આગળ ઘણા બધા જે તમને દેખાય છે જૂના પાર્ટિસિપન્ટ્સ અને નવા પાર્ટિસિપન્ટ્સ પણ, અને હું પોતે પણ એનો જીવતો જાગતો દાખલો છું. તેમના ચરણ કમળોમાં પ્રણામ કરીને આપણે એમના પાસેથી આશીર્વાદ માગીએ કે આપણે આ જ્ઞાનને ઝીલવા માટે સક્ષમ બની શકીએ અને એનો ઉપયોગ કરવા માટે આપણને એમની પ્રેરણા પ્રાપ્ત થતી રહે. સો વિથ ધેટ વી વિલ ગો હેડ. શ્રી શ્રી ગૌર નિતાય કી જય, શ્રી શ્રી શિલા પ્રભુપાદ કી જય, નરસિંહ દેવ કી જય, સદ ગોસ્વામી પંચતત્વ આચાર્ય પરંપરા કી જય. ઓકે, વી ગો નેક્સ્ટ. તો શ્રી શ્રી રાધા ગોવિંદના મંદિર ઇસ્કોન મંગલુરુ તરફથી 18 દિવસમાં ભગવદ્ ગીતાને સમજો આ કોર્સમાં હું તમારું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આ કોર્સ જે છે એ ઇસ્કોનના સ્થાપક આચાર્ય પરમ પૂજ્ય એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદના ઉપદેશોના આધારે આ કોર્સ થયો છે. અને ગઈકાલે મેં જે તમને કીધું હતું એમ, આ જે ભગવદ્ ગીતા યથારૂપ છે એના બેઝ પર આ કોર્સ ચાલે છે. યથારૂપ એટલે એઝ ઇટ ઇઝ. પ્રભુપાદ એવું કહે છે કે મારી ભગવદ્ ગીતા જે આટલી બધી એકચ્યુઅલી વર્લ્ડમાં સૌથી વધારે ડિસ્ટ્રીબ્યુટ થનારી આ ભગવદ્ ગીતા છે, અને ઘણી બધી વિશ્વની યુનિવર્સિટીઓમાં એ એઝ અ સિલેબસ છે, બરાબર? બીકોઝ
આપણે તો અહીંયા આગળ હવે ધીમે ધીમે ચાલુ થઈ રહ્યું છે, નહીં તો સેક્યુલરિઝમના કારણે થતું નહોતું. ગઈકાલે એક બહુ સરસ રિસ્પોન્સ ચેટબોક્સમાં આવ્યો હતો કે સેક્યુલર વેમાં અન્ડરસ્ટેન્ડિંગ. હા, સો આ સૌથી વધુ ડિસ્ટ્રીબ્યુટ થયેલી, લાખો લોકોએ વાંચેલી, જીવનમાં ઉતારેલી ભગવદ્ ગીતા, એના આધારે આપણે શીખશું. એટલે એટલા માટે આ કહેવાનું કે આપણે જે પણ શીખશું એ પૂરેપૂરું લોકોએ જીવનમાં ઉતારેલું અને એમાંથી ફાયદો મેળવેલો છે, એટલે આપણને પણ ફાયદો થશે. આ જે અધ્યાય છે એના 2 નામ છે. 2 નામ એટલા માટે કે જે બી આચાર્ય જ્યારે એની ટીકા લખતા હોય તો પોતાના જે અન્ડરસ્ટેન્ડિંગ હોય, કારણ કે પહેલા 26 લોકો જે છે એનું જે છે થીમ કહેવાય ને, એક થીમ છે કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ, અને પાછળના જે 20 શ્લોક છે એનું પર્પસ છે કે અર્જુનનો વિષાદ યોગ. તો કર્યું તો એ જે વસ્તુ છે એ આમાં આપણે શીખશું. આના 2 નામ આપણે જસ્ટ યાદ રાખવા માટે. મારી સ્ક્રીન પૂરેપૂરી વંચાય એવી છે ને? હા પ્રભુ, વિઝિબલ છે. ઓકે, થેન્ક યુ. સો આ કોઈ પણ વસ્તુને સમજવી હોય ને તો એને આપણે યુ હેવ ટુ ડીલ ઇટ વિથ ઇન પાર્ટ્સ. એક બહુ સિમ્પલ અને સાદો પ્રશ્ન કરું છું, ને બહુ જ સીધો સાદો પ્રશ્ન. લેટ મી સી હુ આર ધે, કોણ અવેલેબલ છે. ઓકે, આઈ હેવ નિલેશ પંડ્યાજી, ઇફ યુ કેન અનમ્યુટ. મારે તમને પ્રશ્ન કરવો છે. બહુ જ બધા હસશો તમે મારી ઉપર, તમે મારી મજાક ઉડાવશો કે આ કેવા પ્રશ્નો પૂછે છે, એવો પ્રશ્ન પૂછું છું. એટલે પ્લીઝ ડોન્ટ કન્સિડર મી અધરવાઇઝ. ખીચડી ગરમ હોય તો કેવી રીતે ખાવી જોઈએ? હરે કૃષ્ણ. બહુ સામાન્ય પ્રશ્ન છે, પણ થોડોક ખીચડી ગરમ હોય તો કેવી રીતે ખવાય? નિલેશજી તો મને લાગે છે અનમ્યુટ નથી કરી શકતા. તો યસ, સ્નેહલ સાઈડમાંથી ખાવી જોઈએ. ધીમે ખાવી જોઈએ. ધીમે ખાવી જોઈએ, સાઈડમાંથી ખાવી જોઈએ, ઠંડી કરીને ખાવી જોઈએ, ચમચીથી ખાઈ શકાય, ચમચીથી ખાવી જોઈએ. વાહ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. વેલકમ પ્રભુ. યસ, થેન્ક યુ. સો બહુ સરસ જવાબો ચેટબોક્સમાં પણ આવે છે. ફૂંક મારીને થોડી રાહ જોવી જોઈએ. ઓકે, વેરી આઈ મીન પેશનેટ પીપલ, આઈ મીન દે હેવ પેશન્સ કે ભાઈ રાહ પણ જોઈ શકાય છે. મેં આ આન્સર વિચાર્યો નતો. એટલે જો આપણે કમ્બાઇન ઇન્ટેલિજન્સ ભેગું થાય ને તો વી ગેટ ધ બેસ્ટ આઈડિયા. કે ભાઈ કોઈ એવું કહે છે કે ભાઈ શું કામ તમે ફૂંકો મારવાની આ બધી મહેનત કરો છો, થોડીક વાર રાહ જુઓ, ઠરી જશે. ઓકે, મેં આ શું કામ કહું છું કે આ ભગવદ્ ગીતા જે છે 700 શ્લોકોનો ગ્રંથ છે, બરાબર? અને આપણા પહેલા અધ્યાયમાં 46 શ્લોકો. હવે આપણે બધું જ એક સાથે તૂટી પડીએ તો કેવી રીતે આપણે સમજી શકીએ, ડાયજેસ્ટ કરી શકીએ? એટલે આપણે એને પાર્ટમાં વહેંચી દઈએ, બરાબર? પહેલા 18 અધ્યાય કર્યા, હવે અધ્યાયને પણ આપણે બ્રેક કરીએ, બરાબર ને? તો શું છે કે એની થીમ ખબર પડે. એકચ્યુઅલી થીમ એટલે શું કે લાઈક તમે મૂવી જોવા જાઓ તો મૂવીમાં કેવું હોય કે પહેલા કોઈ ઘટના હોય તો સમજો કે કોઈ મૂવીનો હીરો હોય તો એના બાળપણની વાતો બતાવે, બરાબર? સો એ એક થીમ થઈ ગઈ. મે બી પહેલી 15 મિનિટ બાળપણ આવે, પછી એના લાઈફમાં કોઈ ચેન્જ આવે તો એ ચેન્જ ઉપર બીજી 15 મિનિટ, અને પછી બાકીનું આખું મૂવી હોય, બાકીનું એના એડલ્ટ ટાઈમમાં એના જે સંઘર્ષ હોય અથવા તો એના જે અચીવમેન્ટ્સ હોય એની પર હોય, રાઈટ? તેવી રીતે આ જે પહેલો અધ્યાય છે એને 4 ભાગમાં વહેંચી શકાય. પહેલો ભાગ છે એ પહેલા 11 શ્લોક. એની થીમ શું છે? થીમ એટલે કોમન પોઈન્ટ. તમે 11 શ્લોકને એક હારે કનેક્ટ કરી શકો અને સેટિંગ ધ સીન કહી શકાય. મને એનો કોઈ ગુજરાતી શબ્દ ના મળ્યો, સો આઈ એમ સોરી. સો આઈ હેવ કેપ્ટ ઇટ એઝ ઇટ ઇઝ ઇન ઇંગ્લિશ, કારણ કે એનું ગૂગલ મેં કર્યું ને તો ઇટ વોઝ કમિંગ વેરી ઓકવર્ડ. સો સેટિંગ ધ સીન રાખ્યું. પછીના જે 9 શ્લોક છે ને એમાં કૃષ્ણજીની માંગલ્યતા, મતલબ કૃષ્ણજી જ્યાં હોય ત્યાં ઓલ ઓસ્પિશિયસનેસ, બધી શુભતા પ્રવર્તે છે. દેટ વી વિલ સી. 21 થી 27 7 શ્લોકો ભગવાન જે છે એમના ભક્તોને કેવો પ્રેમ કરે છે અથવા તો કેટલી હદ સુધી પ્રેમ કરે છે એ આપણને જોવા મળે છે. અને 28 થી 46 ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટેક અવે. એકચ્યુઅલી લોકો એવું કહે કે જીવનમાં દુઃખ આવે ને, બોગસ ટાઈમ એમ જીવનનો. અરે હા, એ જે વર્ષ મારું ગયું છે કંઈ કોરોનાનું, તો એક તો મારી આવક પણ બંધ, ખર્ચા પણ ચાલુ, બધું જાતનું. ઘરે બેસીને ટાઈમ પણ ના જાય,
પહેલા તો એમ થાય કે ઘરના લોકોને સાથે ટાઈમ પસાર કરવા માટે રજા લેવી પડે, રજા પણ ન મળે, અને હવે ઘરે ઘરે બેઠા છે તો ઘરના જોડે જ ઝઘડો થાય છે, રાઈટ? પણ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે બેસ્ટ લર્નિંગ ઓફ ધ લાઈફ કમ્સ ઇન ધ ટાઈમ ઓફ સ્ટ્રગલ, રાઈટ? તો જીવનના દુઃખો, 28 થી 46 શ્લોક છે મારા મત પ્રમાણે આ અધ્યાયનું, જેને કહેવાય ને કે સૌથી આપણા જીવન સાથે ઇમિડિયેટ કનેક્ટ થઈ શકે. બાકીના તો ડેફિનેટલી આપણને સ્પિરિચ્યુઅલ લાઈફ માટે ઇમ્પોર્ટન્ટ છે. ઇમિડિયેટ કનેક્ટ કરીને આપણે એને આગળના અધ્યાયોની પૂર્વ ભૂમિકા બાંધીએ કે અર્જુનને જે રીતે લાભદાયી થયું તો આપણને કેવી રીતે લાભદાયી થાય, એ એનાલોજી કરવા માટે બહુ કામ આવે એવા છે. ઓકે, સો વિથ ધેટ વી સ્ટાર્ટ. તો આ જે અધ્યાય છે, સેટિંગ ધ સીન, જે પહેલો એનો પોઈન્ટ છે, એ સેના ઉપર આધારિત છે. તો એક જ દ્રશ્ય છે, દ્રશ્ય એક જ છે. 18 અક્ષોણી સેનાઓ છે. આપણે લેવલ 2માં 1 અક્ષોણી એટલે કેટલા ઘોડા, કેટલા હાથી, કેટલા પાયદળ, એ બધું આખું બ્રેકઅપ સરસ આપણે લેવલ 2માં શીખીએ છીએ. પણ કમિંગ ટુ પ્રેઝન્ટ પોઈન્ટ, 11 અક્ષોણી સેના જે છે એ કૌરવોની સાઈડ છે, 7 અક્ષોણી સેના જે છે પાંડવોની સાઈડ છે, બરાબર? અને સવારના પહોરમાં યુદ્ધ નક્કી થઈ ગયું, એનો ટાઈમ નક્કી થઈ ગયો. આ તો રશિયાની યુક્રેન ઉપરની ચડાઈ થોડી છે કે અચાનક સવારના ઉઠો એટલે ન્યૂઝમાં ખબર પડે. ના, આ તો પ્રી ડિસાઇડેડ ફાઇટ, રાઈટ? વેલ ડિસાઇડેડ કે આ તારીખે આ જગ્યાએ આટલા વાગે મળવાનું અને ફાઇટ કરવાની, રાઈટ? તો આ જ દ્રશ્ય જેમાં બંને સેનાઓ સામ સામે ઊભી છે, અને ત્યારે 3 લોકોની પ્રતિક્રિયાઓ જે છે એ આ જે સેટિંગ ધ સીન જે છે એને રજૂ કરે છે. કયા 3 લોકો છે આ રહ્યા? અહીંયા આગળ જે દેખાય છે એ રહ્યા. અને તમે જો વિચારશો ને તો આપણા જીવનમાં આપણે ક્યારેક ને ક્યારેક આ ત્રણેય જેવા બન્યા છીએ. એટલે એવું નહીં વિચારવાનું કે ઇનફેક્ટ જયારે આપણે મૂવી જોતા હોઈએ તો વિલન જોઈએ તો વિલન એટલે કે હું તો કદી આવો છું જ નહીં, એમ આપણે હંમેશા એવું જ વિચારીએ કે આઈ એમ ઓન ધ હીરો સાઈડ. હંમેશા બધા જ એવું જ વિચારે, રાઈટ? એટલે હીરો જીતવો જ જોઈએ અને હીરો મરવો જ ના જોઈએ, રાઈટ? એવી રીતે. બટ નો, એટ મેની પોઈન્ટ ઓફ ટાઈમ જ્યારે આપણે આપણી કોન્શિયસનેસની ડીપમાં હોઈએ ને ત્યારે આપણે પણ ઘણીવાર અશોભનીય વર્તન કરતા હોઈએ છીએ, રાઈટ? સો 3 જે છે હાવભાવ છે. લલિત કુમાર પ્રભુ, 3 કોણ કોણ છે? ધૃતરાષ્ટ્ર છે, યસ, દુર્યોધન છે અને અર્જુન છે પ્રભુજી. અર્જુન છે. ઓકે, સો લેટ અસ કમ ટુ ધ પોઈન્ટ. ઓકે, તો ધૃતરાષ્ટ્ર જે છે એ એમ કહી શકાય કે આ યુદ્ધ જે છે એનો સૌથી સ્ક્રિપ્ટ રાઇટર કહી શકાય ને તો એમને ધૃતરાષ્ટ્ર કહી શકાય, રાઈટ? હમણાં આપણે જે લોકો વહેલા આવ્યા હતા એમની સાથે થોડી ચર્ચા થઈ અને મને સરસ જાણવા મળ્યું, કારણ કે મેં પૂછ્યું હતું કે આ યુદ્ધ શાના માટે થયું. તો બહુ સરસ રીતે જે કહેવાય કે બધા લોકોએ સમજાવ્યું કે ભાઈ એને રાજ્ય ના મળ્યું અથવા તો વોટ એવર, આઈ મીન નાઇસલી પીપલ હેવ એક્સપ્લેન્ડ. સો ધૃતરાષ્ટ્ર જે છે એ ધૃતરાષ્ટ્ર જે છે આનો સ્ક્રિપ્ટ રાઇટર છે, રાઈટ? હી હેઝ રિટન ધ વોર. ઓકે, તો આઈ એમ ટ્રાઇંગ ટુ રિમૂવ સમથિંગ. ઓકે, હા, તો લેટેસ્ટ મારે તમારી પાસેથી જાણવું છે કે ધૃતરાષ્ટ્ર જે છે એણે આ સ્ક્રિપ્ટ રાઇટ કરી અને અહીંયા બેઠો છે. અને લેટ મી ફર્સ્ટ રેસાઇટ ધ શ્લોકા, ધેન વી વિલ ડિસ્કસ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. ઓકે, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ભગવદ્ ગીતાની શરૂઆત જે છે એ એવા વ્યક્તિથી થાય છે કે એ વ્યક્તિ આખી ભગવદ્ ગીતામાં આમ જોવા જાવ તો પછી કોઈ શ્લોક બોલતા જ નથી. ફર્સ્ટ ઓપનિંગ કર્યું પહેલા જ બોલે, જે કહેવાય ને કે ઘણીવાર બેટ્સમેન આઉટ થઈ જાય એવું. એનીવે વિલ કમ ટુ ધ પોઈન્ટ કે આ જે ચિત્ર જે છે ધૃતરાષ્ટ્રનું, જે ધૃતરાષ્ટ્રની આપણને જે આંખો અને ધૃતરાષ્ટ્રના ચહેરાના હાવભાવ, બરાબર, એ હાવભાવ ઉપરથી તમને શું દેખાઈ રહ્યું છે કે ધૃતરાષ્ટ્ર જે છે એ કયા કયા ભાવમાંથી, કઈ લાગણીઓમાંથી પસાર થઈ રહ્યા છે. તમારે તમારી પોતાની જાતને ધૃતરાષ્ટ્ર સમજવાના છે, બરાબર?
તો તમે જવાબ કરી શકો, રાઈટ? ઓકે, યોગેશ રાઠોડ, અર્જુન, ઓકે ઓકે ઓકે, આ તો બધા જૂના આન્સર છે. હવે લેટેસ્ટ મને કહો કે એનામાં શું દેખાય છે. યસ, જાનકીજી કહે છે ગુસ્સો દેખાય છે, ક્રોધ. ઓકે, પછી હા, હેન્ડ રેસ થઈ ગયા છે, પણ મીનવાઇલ હું ચેટબોક્સ વાંચી લઉં. હા, રશ્મિજી કહે છે ડર છે. ઓકે, ડર છે, ગુસ્સો છે. હા, ભય છે. આરતીજી કહે છે ભય છે. અને ખુશ્બુજી કહે છે ગૌરવ અને અભિમાન છે. હા, સ્નેહલજી કહે છે ચિંતા છે. એકતાજી કહે છે ફિયર ઓલ્સો. યસ. જાનકીજી વરી ઓલ્સો. ક્યુરિયોસિટી. ઓહો, આનંદજીને ક્યુરિયોસિટી પણ દેખાય છે. યસ, યુ આર રાઈટ, સમથિંગ ડિફરન્ટ. હા, ઇન્ટરેસ્ટિંગ. વરીસ છે. ઇનસિક્યોરિટી છે. રોશની માલીજી, યસ. અને પરેશ શાહજી કહે છે ચિંતા છે. જસ્મીન બી ચિંતા કહે છે. અને જયાબેન જાનવી પણ સ્વાર્થ કહે છે. સ્વાર્થ. ઓહો, સો યસ. લાલસા about his son's life security. Okay, okay. મારા ને તમારા માટે. વાહ, યસ, I, me and mine. ઓકે, તો આ બધું જે છે એ આપણને દેખાય છે. તમે વિચારશો તો આપણા જીવનમાં પણ આ બધું આપણને દેખાશે કે આપણને પણ ક્યારેક ક્યારેક આપણી જે ભાવનાઓ છે એ આ ડાયરેક્શનમાં લઈ જાય છે, રાઈટ? એને શંકા હતી. એકચ્યુઅલી તમે જોવા જાઓ ને તો વર્લ્ડ ઇઝ ફુલ ઓફ સચ હિસ્ટ્રી, રાઈટ? ઔરંગઝેબ કિલ્ડ હિઝ ફાધર જસ્ટ ટુ ગેટ ધ કિંગડમ. અને હું થોડાક બોલ્ડ શબ્દોમાં કહી શકું તો ધૃતરાષ્ટ્ર કિલ્ડ હિઝ સન ફોર ધ કિંગડમ. થોડુંક આઘાતજનક લાગશે, પણ આપણા જે સ્નાયુ હોય મગજના એને થોડાક હલાવવા જરૂરી છે. ધેન વી ગેટ ઇટ મેમોરાઇઝ. કે ધૃતરાષ્ટ્ર, લોકોને એમ છે કે પોતાના પુત્રનો મોહ હતો પુત્રનો મોહ, પણ એનાથી પણ વધારે એને એના રાજ્યનો મોહ હતો. હિસ્ટ્રીની બેકગ્રાઉન્ડ બધાને ખબર હોય તો હી વોન્ટેડ ટુ બીકમ અ કિંગ, ટુ રિમેન ધ કિંગ ફોર લોંગ ટાઈમ, રાઈટ? પણ એને આંખો નથી એટલે પાંડુને કિંગ બનાવ્યો હતો. અને ઓબ્વિયસલી પાંડુનો પુત્ર જે છે યુધિષ્ઠિર વોઝ ધ એલ્ડેસ્ટ વન, સૌથી મોટા હતા, તો એને જ રાજા બનાવે. તો એને હતું કે ના, મારે જ રાજા રહેવું છે અને એને જ રાજગાદીનો સ્વાદ ચાખવો હતો. એટલા માટે એને દુર્યોધનને સપોર્ટ કર્યો. અધરવાઇઝ હી ન્યૂ વેરી વેલ. એને જગાડવા વાળા ઘણા બધા હતા, રાઈટ? જે એને કહેવા વાળા હતા કે દુર્યોધન જે કરે છે યોગ્ય નથી, પણ એનો સ્વાર્થ હતો એમાં. ઘણા બધા લોકોએ સાચા જવાબ લખ્યા છે. આઈ એપ્રિશિએટ ધેટ. તો એને એક વસ્તુ હતી કે ભલે હું ગમે તે હોઉં, યસ, પુત્ર પ્રેમ લખ્યું છે, ભેદભાવ લખ્યો છે, પક્ષપાત લખ્યો છે પુત્રમાં. ઓકે, અનુરાધા રાઠોડ, યોગેશ રાઠોડ, ગાયત્રી મેવાડા. ઓકે, તો એને હતું કે ગમે તેમ કરીને આ રાજ્ય હું લઈ લઉં. હવે તમે વિચારો કે એને શું કામ યુદ્ધ થવા દીધું? એનું કારણ હતું કે એમની પાસે ભીષ્મ પિતામહ હતા. ભીષ્મ પિતામહ એવા હતા કે જેમને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, રાઈટ? તો એમને કોઈ મારી ના શકે. તો એને હતું કે હવે એમને કોઈ મારી જ ના શકે તો અમે જીતવાના નક્કી જ છીએ. ગુરુ દ્રોણ, કે જેમણે પાંડવોને પણ શીખવાડ્યું છે, એ બી અમારી સાથે છે, રાઈટ? કૃપાચાર્ય, કર્ણ, અશ્વત્થામા, કેટલા બધા. એટલે કે અમે તો જીતવાના જ છીએ. તો પણ છતાં એને શંકા હતી. મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. શું કામ પૂછે છે? એને શંકા હતી. હી વોઝ ડાઉટફુલ. ધો એને ખબર હતી કે અમારી જીતના ચાન્સ વધારે છે, છતાં પણ એને ડાઉટ હતો. એટલે જીવનમાં આ વસ્તુ આપણે જાણવી કે આ વસ્તુ જે છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે જો આપણે આપણી ડ્યુટી પ્રમાણે, આપણું જે કામ હોય, આપણો જે ધર્મ હોય એ પ્રમાણે જો કામ નહીં કરતા હોઈએ તો બધું જ આપણા ફેવરમાં હોવા છતાં થિંગ્સ મે ગો અગેન્સ્ટ, રાઈટ? આ તમને કહેવું એક બહુ જ સિમ્પલ લાગે છે. મેની અ ટાઈમ્સ વી ડુ અ રોલ પ્લે, રોલ પ્લે પણ કરીએ છીએ, પણ અત્યારે ઓનલાઈન ફોરમ છે અને વી હેવ ટુ કમ્પ્લીટ વિધિન 1 hour. સો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આઈ કેન ટેલ યુ હિયર ઇઝ કે જો આપણે આપણી ડ્યુટી, જેને કહેવાય ને કે આપણા સ્વાર્થથી થોડાક અલગ થઈને નિસ્વાર્થપણે કરશું તો આપણને આ શંકા નહીં રહે. બીકોઝ શંકા મારે છે માણસને, રાઈટ? જેટલું હું ડાઉટફુલ હોઉં એટલું મને તકલીફ વધારે થવાની છે. બીજું છે એને ભય છે. ભય શું છે? રાજગાદી ગુમાવવાનો ભય છે, પુત્રોના મૃત્યુનો ભય છે, રાઈટ? અને હંમેશા જ્યારે બહુ જ આસક્તિ હોય ને, રાજગાદી પ્રત્યે આસક્તિ, પુત્ર પ્રત્યે આસક્તિ, ત્યારે એ જે છે એ દુઃખનું કારણ બને છે, રાઈટ? એટલે બહુ જ વધારે પડતી આસક્તિ જેમાં પણ હું રાખીશ. મારા એક મિત્ર કહેતા કે એના પિતાજી છે, એમની પાસે આજથી 40 વર્ષ પહેલા એમની પાસે જુહુમાં મોટો 2000 સ્ક્વેર ફીટનો એપાર્ટમેન્ટ હતો અને એમની પરિસ્થિતિ અચાનક બગડી તો એ વેચી જ ન શકે, કારણ કે એટલું એટેચમેન્ટ હતું.
અને અલ્ટિમેટલી હી ડાયડ ઇન ધેટ ફ્લેટ વિથ લોટ ઓફ ડેપ્ટ. બહુ દેવા સાથે મૃત્યુ પામ્યા. તો એમને બહુ દુઃખ થયું. એમને એમના પિતાને ઘણું કીધું કે વેચી નાખો, પણ એ વેચે નહીં. એમની જબરજસ્ત એમાં આસક્તિ. એટલે આસક્તિ જે છે એ હંમેશા ચિંતાનું કારણ બને છે. એટલે વી શુડ ટ્રાય ટુ રિયલાઇઝ કે આપણે બને એટલી આસક્તિ ઓછી કરવાનો પ્રયત્ન કરવો જોઈએ, રાઈટ. અને ત્રીજું છે પક્ષપાત. તો પક્ષપાત જે છે હું, આઈ, મી એન્ડ માઇન, એ જે માનસિકતા જે છે એ ધૃતરાષ્ટ્રમાં સ્પષ્ટપણે દેખાઈ રહી છે. અને તમારામાંના કોને જેટ એરવેઝનું કેસમાં તમને ઘણા બધાને ખ્યાલ હશે. યુ મસ્ટ બી નોઈંગ કે જેટ એરવેઝ ગ્રાઉન્ડેડ થઈ ગઈ, રાઈટ. વોટ વોઝ વન ઓફ ધ મોસ્ટ ઇફેક્ટિવ રીઝન કે જેટ એરવેઝ જેવી એરલાઇન્સ કે જે ઇન્ડિયાની બેસ્ટ એરલાઇન્સ હતી, રાઈટ. ઇન્ટરનેશનલી ઓલ્સો ઇટ વોઝ રનિંગ વેરી વેલ. તો વન ઓફ ધ મેઇન રીઝન, ઇફ somebody can tell in chat box, it will be great. Why Jet Airways I mean doing wonders, right? And then it has to be brought to ground, and suddenly overnight that airways, that flights have been stopped. Nikita ji કહે છે આસક્તિથી કેવી રીતે attachment. Okay. Vision alignment issues, એકતા માતાજી કહે છે okay. એકતાજી, anybody else if you want to write? આ થોડો ટ્વિસ્ટ કરેલો સવાલ છે, પણ આને છે ને ધૃતરાષ્ટ્ર સાથે વી કેન કનેક્ટ વેલ. એટલે તમને ક્લુ આપી દીધો, રાઈટ. તો ઇફ યુ હેવ એની આઈડિયા યુ કેન સ્પીક ઓલ્સો, અનમ્યુટ કરીને, ઓર યુ કેન ટાઈપ કરશો ને તો મને ગમશે, કારણ કે સાંભળવામાં ઘણાના નેટવર્ક સારા નથી હોતા, અથવા તો બે જણા સાથે બોલે, રાઈટ. ઓવર એમ્બિશન, ઓકે. સ્નેહલ જોશી કહે છે ઓવર એમ્બિશન. મેનેજમેન્ટ સ્ટાઇલ, હા મનીષજી તમે બધા નિયર આવી રહ્યા છો, ઓલમોસ્ટ નિયર, રાઈટ. હાયર મેનેજમેન્ટ ઇસ્યુ, યસ. ભૌતિક કારકરજી કહે છે ઓકે. ઓવર કોન્ફિડન્સ, યોગેશ રાઠોડજી, યસ. ઓલમોસ્ટ નિયર, તમે બધા નિયર છો. ઓકે, દેન આઈ વિલ કન્ક્લુડ ઇટ. ઈગો, ઉપેન નાથવાણીજી, કૃષ્ણ, વેલકમ ઉપેનજી. સો યસ, ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે નરેશ ગોયલ ડીડ નોટ lose his control over the Jet Airways. There were very good administrator, managers and facilitators available. If he would have left his control before, at least before 6 months, the airline would have been saved, But જે હાથમાં આવેલી હોય સત્તા છોડવી કોઈને ના ગમે. રાજકારણીઓ જે છે 90 વર્ષના થાય તો પણ એને એમ હોય કે મારા વગર જનતાનું શું થશે. પ્રભુપાદ કાયમ દાખલો આપે કે રાજકારણી મરવા પડ્યો હોય ને તો એને એમ થાય કે મારા વગર જનતાનું શું થશે. છૂટે જ નહીં સત્તા, રાઈટ. એવી જ રીતે આપણે બધા જે છીએ, આપણી જે પ્રોપર્ટી હોય, આપણા જે કનેક્શન્સ હોય, પાવર્સ હોય, ઇન્ફ્લુઅન્સ હોય, જો આપણે એની સાથે અટેચ રહીશું ને તો ધેન ઇટ વિલ બી અ વેરી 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 પેનફુલ ફોર અસ. તો ધૃતરાષ્ટ્રના દાખલામાંથી આપણે આ શીખવાનું છે. યસ, લાયબિલિટીઝ, લેક ઓફ ટ્રસ્ટ, આ બધા પોઈન્ટ છે. યસ, ભાવના પારેખજી અને નિલેશજી કહે છે લેક ઓફ ટ્રસ્ટ, દેટ્સ ઓલ રાઈટ. બટ ઓનલી થિંગ દેટ કુડ હેવ સેવ્ડ, ડિટેલ રિપોર્ટ એનાલિસિસ હેઝ ઓલ્સો બીન કેરીડ આઉટ. દેટ કે ઇફ ઇટ, ઘણી બધા લોકોએ પ્રપોઝ પણ કરેલું, ઇવન ટેક ઓવર સુધીના બધા આવેલા, બટ નરેશ ગોયલ ડીડ નોટ વોન્ટ ટુ, સો દેટ્સ વે આઈ મીન વર્લ્ડમાં મોટી મોટી જોપર્ડીઝ એના લીધે જ થઈ છે કે એને છોડવું નથી હોતું. સેમ ઇઝ ફોર ધૃતરાષ્ટ્ર. સો આઈ વિલ કમ ટુ ધ પોઈન્ટ કે આ 3 મેઇન એની માનસિકતાના પોઈન્ટ મારે અહીંયા કવર કરવા હતા. શંકાસ્પદ, ભયજનક અને પક્ષપાત હતો. અને જો આપણે આપણી ડ્યુટી, આપણા ધર્મનું ધ્યાન નહીં રાખીએ, ધર્મ એટલે નોટ ઓનલી સ્પિરિચ્યુઅલી ઓર રિલિજિયસલી આઈ એમ ટેલિંગ, ધર્મ મીન્સ મારી એઝ અ પર્સન ડ્યુટી જે હોય, મારા કંપનીના કામ હોય, મારા બિઝનેસના કામ હોય, બધામાં મારી જે ડ્યુટી હોય, ઇફ વી ફોલો દેટ દેન ઇટ વિલ સેવ અસ, રાઈટ. અને જે બી આસક્તિ હોય, એટેચમેન્ટ હોય, દેટ વિલ બી વેરી ટેન્શન મેકર ફોર મી. સો વી હેવ ટુ ગેટ રીડ ઓફ ઇટ. હવે સંજય કહે છે દુષ્ટાતુ પાંડવાની કમ વ્યુઢમ દુર્યોધનસ થતા. હવે સેકન્ડ કેરેક્ટર પિક્ચરમાં આવ્યું. પહેલા ધૃતરાષ્ટ્ર, હવે દુર્યોધનની માનસિકતા આવે છે. આચાર્ય ઉપસંગમ્ય રાજા વચનમાં બ્રવીત. એટલે દુર્યોધનની સેનાના જે સેનાપતિ હોય છે એ આચાર્ય દ્રોણ હોય છે, રાઈટ. અને દુર્યોધન વોઝ વેરી પોલિટિકલી વેરી વેરી સાઉન્ડ, બહુ જ જેને કહેવાય ને કે એક ખંધો રાજકારણી હતો. એટલે એને ખબર હતી કે કયા આગળ પ્રેશર કરવાથી શું આઉટપુટ નીકળશે, રાઈટ. સો એને જોયું સવારના કે ઓહો 7 રક્ષોની સેના અહીંયા આગળ ભેગી થઈ ગઈ છે. અને દેટ વોઝ અનઇમેજિનેબલ. પાંડવોને એમ કે જનરલી શું હોય, જો તમે યુક્રેન ને રશિયાનું યુદ્ધ થયું, યુક્રેનની પડખે કોઈ ના આવ્યું. બધા કહેતા હતા કે અમેરિકા વિલ સપોર્ટ અને ઓલ અધર યુરોપિયન કન્ટ્રીઝ વિલ સપોર્ટ. કોઈએ સપોર્ટ કર્યો? કોઈએ ના કર્યો. કેમ? બધાને ડર છે રશિયાનો,
રાઈટ. એવી રીતે દુર્યોધનને ફૂલ કોન્ફિડન્સ હતો. પાંડવોની જોડે 5 સિવાય છઠ્ઠો માણસ ઉભો નહીં રહે. હી વોઝ સો કોન્ફિડન્ટ, રાઈટ. બટ ધ મોમેન્ટ હી સો કે 7 અક્ષોની સેના લઈને આ લોકો આવી ગયા છે અને ઘણા બધા લોકો એમની સાથે જોડાયા છે, એને થયું કે આ તો માન્યામાં આવે એવું નથી, રાઈટ. અને એ સીધો સેનાપતિ પાસે પહોંચી ગયો અને કહે છે કે તમે જુઓ આ જે દ્રુપદનો પુત્ર છે. પાંડવોનો સેનાપતિ કોણ હતો? દ્રુપદનો પુત્ર હતો. અને દ્રુપદનો પુત્ર જે છે, એકચ્યુઅલી અત્યારે આ ઘટના કહીએ ને તો લોકોને એવું લાગે કે આ માઇથોલોજીકલ છે, રાઈટ. ઓકે, યુ કન્સિડર ઇટ માઇથોલોજીકલ, કે ભાઈ માઇથોલોજીકલ એટલે મિથ એટલે કે જે સાચું નથી બન્યું. પણ એકચ્યુઅલી એટ ધેટ ટાઈમ ધેર વોઝ અ સાયન્સ ડેવલપ. યજ્ઞ વોઝ અ સાયન્સ. સેક્રિફાઈસ જે આપે ને, ઇટ વોઝ અ સાયન્ટિફિક. એક એવી રીતે મેથોડિકલી એ યજ્ઞ કરે, એમાં જે સ્પેસિફિક ઉચ્ચારો સાથે મંત્ર બોલે અને એનો સ્પેસિફિક મોટિવ હોય. એ મોટિવ એ પર્ટિક્યુલર ટાઈમે એને જે કરવા માટે સક્ષમ હોય એવા લોકો તરફથી કરવામાં આવે તો યજ્ઞમાંથી ધારે એવું મળતું હતું, રાઈટ. તો રાજા રામના જન્મ માટે યજ્ઞ કરાવ્યો તો એમાંથી ખીર નીકળી હતી, રાઈટ. અને દશરથ રાજાએ 4 રાણીઓને આપી હતી. હમણાં જ આપણે રામનવમી ગઈ એટલે આપણે ખાસ યાદ કરવું જોઈએ. તો એવી રીતે યજ્ઞ કર્યો દ્રુપદે. કેમ? દ્રુપદ અને દ્રોણાચાર્ય બે બહુ ફ્રેન્ડ હતા. અને આપણે સ્કૂલમાં કેવા લંગોટિયા હોઈએ કે યાર તારા માટે તો મારો જાન ફીદા છે એમ. એટલે દ્રુપદે કીધું હતું કે હું રાજાનો પુત્ર છું, પણ તારા માટે મારો આખું રાજ્ય તને આપી દઉં એમ, એટલું મને તારા ઉપર પ્રેમ છે. એટલે જયારે છૂટા પડ્યા અને પછી જે દ્રોણાચાર્ય છે એમને લગ્ન કર્યા અને એમને પુત્ર થયો, એ વખતે શું છે કે મેઇન કરન્સી વોઝ કાઉ. એટલે ગાય જે છે એ મેઇન હતું. તો એને કે મારા પુત્રને પીવડાવવા માટે દૂધ પણ નથી, કે ચાલ મારા મિત્ર પાસે જવા દે, હું એની પાસે ગાય લઈ આવું. તો એ ત્યાં આગળ ગયા ને તો દ્રુપદે એમને હાંસી કરીને કાઢી મૂક્યા કે તને ખબર છે તું કોણ ને હું કોણ, ને આવી રીતે હું ભાઈબંધને મિત્ર કરીને આવી ગયો છે. દ્રોણાચાર્યને બહુ ખોટું લાગ્યું. એટલે દ્રોણાચાર્યએ દ્રુપદને જેને કહેવાય કે એના પાંડવોને એમને મોકલીને એમને હરાવીને એનું નાક કાપ્યું. એટલે દ્રુપદે જે છે યજ્ઞ કરાવ્યો. યજ્ઞમાંથી જેને કહેવાય ને કે યુવાન પુરુષ, આખો એવું નહીં કે બાળકને, કે યુવાન પુરુષ ઉત્પન્ન થયો અને એને વરદાન હતું. દ્રુપદનો પુત્ર જે છે ધૃષ્ટદ્યુમ્ન અને દ્રૌપદી, એ બંને જન્મ્યા. દ્રુપદને વરદાન હતું કે ધૃષ્ટદ્યુમ્ન જે છે દ્રોણાચાર્યનો વધ કરશે. એટલે એવરીબડી વોઝ નોઈંગ ધેટ. તો દુર્યોધન એને ટોણો મારે છે એના ગુરુને, કારણ કે દુર્યોધન બહુ ખંધો રાજકારણી હતો, કે તમને ખબર છે તમે પેલા દ્રુપદના પુત્રએ જે સેના ગોઠવી છે કેવી જબરજસ્ત ગોઠવી છે, રાઈટ. એટલે આઈને એને ટોણો મારે છે. સો આ ટોણો મારવાનું જે ચલણ છે એ અત્યારથી નથી, એ બહુ પહેલાથી આપણા જે એમાં સમાજમાં છે એ આવેલું છે, રાઈટ. તો ધીસ ટેન્ડન્સી જે છે ટોણો મારવાની, એ કંઈ પણ અહીંયા આગળ ખોટું છે ને એ એવું નથી કે એ અત્યારે જ આવ્યું છે. ઇટ વોઝ ધેર અર્લિયર ઓલ્સો. તો દુર્યોધનના આ જે ભાવ છે એમાં તમને શું દેખાઈ રહ્યું છે? કેન યુ પ્લીઝ ટેલ કે દુર્યોધનના ભાવમાં તમને અહીંયા આગળ શું નજર આવે છે? જેવી રીતે ધૃતરાષ્ટ્રના ભાવ તમે ફટાફટ કહી દીધા હતા, તમે દુર્યોધનના ભાવ પણ જણાવી શકો છો કે દુર્યોધનને અહીંયા આગળ શું દેખાય છે? ગુસ્સો દેખાય છે, ઓકે. નિકિતાજી, ગુસ્સો છે, ઓકે. અને બીજું શું છે? ક્રોધ એ ગુસ્સો, ઓકે. ઈગર ટુ શેર હિઝ ફિલિંગ્સ, યસ. એને પોતાની લાગણીઓ કેવી છે? ભય છે, ડર છે, સ્વાર્થ છે, ક્રોધ છે, ઓકે ઓકે ઓકે. ફિયર છે, ઓકે. સો આ બધા સાચા જ છે. કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, ડર અને હારવાની ભવિષ્ય એને દેખાઈ રહ્યું છે. પણ અહીંયા આગળ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, અહીંયા આગળ દુર્યોધન જે છે એ કહે છે કે પાંડવોની સેના જુઓ, પાંડવોની સેના છે એ ભીમ દ્વારા રક્ષિત છે અને એમાં મર્યાદિત સંખ્યામાં સૈનિકો છે, અને આપણી સેના જે છે એ ભીષ્મથી રક્ષિત છે અને એની શક્તિ જે છે અમર્યાદિત છે. આ રીતે કહે છે, રાઈટ. તમે જીવનમાં આવું જ્યારે કોઈની પાસે સાંભળો કે ભાઈ આપણી તો શક્તિ, આપણું તો ધન, આપણું સૌંદર્ય એ જેને કહેવાય બીજા કરતા ઘણું બધું વધારે છે, ત્યારે તમને શું લાગે છે? હવે આ વસ્તુ છે ને બોલીને કહેવાની છે. એટલે તમારામાંથી જે કોઈ પણ હાથ ઊંચો કરે એને મારે પૂછવું છે, જ્યારે પણ કોઈ એમ કે મારી પાસે આ બહુ વધારે છે, પેલું બહુ વધારે છે, that means what? Yes, Mayank Parekji, you can please unmute and tell. હરે કૃષ્ણ. આ છે ને તમે સાંભળજો, પ્રશ્ન પણ સાંભળો અને જવાબ પણ સાંભળો. That is the way of grasping this knowledge. Yes, બોલો મયંક પારેખજી. 1 2 3 4.
નહીં. ઓકે, પ્રફુલ્લાજી હરે કૃષ્ણ. 1 2 3 4. નિલેશજી હરે કૃષ્ણ. અભિમાન. અભિમાન લાગે છે. યસ, અભિમાન. અભિમાન અભિમાન એક વસ્તુ છે, બીજું પણ કંઈક કરે છે. અભિમાન એ લાગણી છે એની, એ જે કરી રહ્યો છે એને શું કહેવાય આપણે? અહંકાર. અહંકાર એ આપણો ભાવ છે. પણ તમે કોઈને એમ કહો કે મારી પાસે આ વધારે છે, પેલું વધારે છે, એને શું કહી શકાય? એ મેં ગર્વ કહી શકાય. યસ, ગર્વ અથવા બડાઈ. અને બડાઈ યસ, બડાઈ કહી શકાય. કમ્પેરિઝન, સરખામણી. ઓકે, તો બડાઈ કરે ને તો એની પાછળ હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. આપણે એમ કે બહુ મોટાપણું બતાવે છે, મારી પાસે આ છે, બધું જ છે મારી પાસે એમ. યસ, ઓવર કોન્ફિડન્સ. યસ, વન ઇઝ ધ ઓવર કોન્ફિડન્સ. પણ બડાઈ કરે ને એની પાછળની સાયકોલોજી જે છે, ઓકે, યુ કેન લોઅર ડાઉન યોર હેન્ડ. હા, તો બડાઈ કરે ને એની સાયકોલોજી એવું કે છે, તમે તમારામાંથી કોઈ સાયકોલોજીના સ્ટુડન્ટ હોય તો ખ્યાલ હશે. મોટે ભાગે માણસ બડાઈ કરતો હોય ને તો એની પાછળ સાયકોલોજી એવું કહે છે કે એનું ઇનસિક્યોરિટીની ફિલિંગ છે. એને બહુ જ સલામતી દેખાઈ રહી છે. માણસ ક્યારે પોતાની બડાઈ કરવાનો પ્રયત્ન કરે? રાઈટ, કે જ્યારે એને એવું લાગે, નાનું છોકરું હોય ને તો એને તમે બધા મોટા સમજો બેઠા હો કરના, અને તરત જ એ ગેલમાં આવી જાય. રાઈટ, એને કંઈક એને ગાતા આવડતું હોય અથવા નાચતા આવડતું હોય તો એ ઇમિડિયેટલી ચાલુ કરે. એનું કારણ શું? એને થોડીક એવું લાગે કે આ બધા મોટા બેઠા છે તો મારે કંઈક એવું કરવું જોઈએ કે હું બી એમના જેવડો દેખાઉં. રાઈટ, એટલે બડાઈ કરે એની પાછળની જે મેઇન ફિલિંગ છે એ ઇનસિક્યોરિટીની ફિલિંગ છે. એટલે જે દુર્યોધન જે છે એને એક ઇનસિક્યોરિટી હોય છે કે આ લોકોની જે સેના છે જબરજસ્ત મોટી લઈ આવ્યા અને સારી રીતે એમને અરેન્જ કરી છે. નોટ ઓનલી કે સેના એની વ્યવસ્થિત સ્ટ્રેન્થમાં છે, એની અરેન્જમેન્ટ પણ જે ધૃષ્ટદ્યુમ્ને કરી છે એ બહુ જ જેને કહેવાય કે પ્રભાવજનક કરી છે. એકચ્યુઅલી કોઈ પણ લડાઈ હોય તેમાં મેઇન વસ્તુ શું હોય? સ્ટાર્ટિંગ જ એવું થાય ને તો માણસ અડધો હારી જાય કે અડધો જીતી જાય. રાઈટ, તો સ્ટાર્ટિંગ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો એને જોયું તો એને લાગ્યું કે ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ ડિફીટ ધીસ પીપલ. સેકન્ડ થિંગ કે એને એ આચાર્ય જે છે એને એવું કહે છે કે આ જે દ્રુપદનો પુત્ર છે એ દ્રુપદનો પુત્ર આ સેના સરસ રીતે ગોઠવી છે. એને શા માટે આ કીધું? એને શું કામ દ્રોણાચાર્યને ટોણો માર્યો? તમે કોઈને ટોણો શું કામ મારો? વોટ ઇઝ ધ રીઝન કે તમે કોઈને ટોણો મારો? ક્યારે તમે કોઈને ટોણો મારવા માટે તમને ઈચ્છા થાય, અથવા તમને કોઈએ ટોણો માર્યો હોય એવો કોઈ પ્રસંગ તમે કહી શકો? હરે કૃષ્ણ. બીજાનું સારું જોઈને. ઓકે, અમુક લોકોએ જવાબ આપ્યા છે પાછળથી. ઈગો હર્ટ કરવા માટે. ઈગો હર્ટ કરવા માટે. યસ, 1 પોઈન્ટ. બદલાની ભાવનાથી. બદલાની ભાવનાથી. ઓકે, હરે કૃષ્ણ મહારાજ. યસ, હરે કૃષ્ણ. થતી હોય તો શું થાય? જેલસી થતી હોય તો. ઓકે, કોઈને ઉશ્કેરવા માટે. મનીષજી લખે છે when other person fail on commitment. યસ, અને ના ગમતું હોય ત્યારે નિકિતાજી લખે છે અને સરખામણી ના કરી શકાય તો. ઓકે, આ બધા પોઈન્ટ છે, બધા જ સાચા છે. તો યસ, ધેટ વોઝ વન ઓફ ધ પોઈન્ટ. અને અહીંયા આગળ તમે જયારે જોઈ શકો છો કે દુર્યોધનની સાઈડમાં દ્રોણાચાર્ય લડી રહ્યા છે, બરાબર, અને એને પોતાના વફાદાર લોકો ઉપર શંકા છે, એને ડાઉટ છે એ ટોણો શું કામ મારે છે. એને ડાઉટ છે કે આ માણસ ભલે મારી સાઈડ હોય પણ એ દિલથી તો પાંડવોની સાઈડ છે. અને આવું જયારે આપણે કરીએ ને તો લાઈફ લેસન આપણે શીખવાનો. ઇમિડિયેટલી દ્રોણાચાર્ય છે ને હાફ હાર્ટેડલી આમ નક્કી થઈ ગયા કે આ દુર્યોધન જે છે એને હું આખી પાંડવોને હરાઈને એમના તાબે કરી દઈશ ને તોય બી એવું નહીં માને કે હું મારા દિલથી લડી રહ્યો છું. એટલે એને ઇમિડિયેટલી એનું જે હાર્ટ હતું ને ગુમાવી દીધું દ્રોણાચાર્યનું. વાસ્તવિક જીવનમાં પણ આપણે જયારે કોઈની ઉપર શંકા કરીએ છીએ ત્યારે આપણે એ લોકોને ગુમાવી દઈએ છીએ. રાઈટ, હસબન્ડ વાઇફ પર શંકા કરે કે વાઇફ હસબન્ડ પર શંકા કરે, દેટ ઇઝ સમથિંગ વિચ વિલ ઇમિડિયેટલી ક્રિએટ પેન. તરત જ બીજા વ્યક્તિનું દુઃખ થાય. રાઈટ, તમે તમારા પોતાના સગા સંબંધીઓમાં પણ જયારે તમે ડાઉટ કરો કોઈના ઇન્ટેન્ટ વિશે, રાઈટ, કંઈક હોય તો સામે જઈને તમે ડાયરેક્ટલી એની સાથે ચર્ચા કરી શકો, પણ ઇમિડિયેટલી તમે એને ટોણો મારો તો યુ હેવ લોસ્ટ ધેટ પર્સન. રાઈટ, દેટ હી વિલ નેવર કમ બેક. અને એકવાર ફાટ પડે ને પછી એને સાધવું બહુ અઘરું છે. એટલે બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે શંકા કરવા કરતા એની ઉપર ચર્ચા કરવી બહુ જરૂરી છે. દુર્યોધન જેવું ન કરવું. રાઈટ,
કે ડાયરેક્ટલી એને જઈને ટોળો મારો, ફિનિશ ધેટ પર્સન, ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ બાય બેક, રાઈટ? સો આ બે છે. હવે ત્રીજું પોઈન્ટ ચાલુ થાય છે કે શ્રી કૃષ્ણજીની જે હાજરી છે એના કારણે શું થાય છે. તો શ્રી કૃષ્ણજી જે છે એ શંખ વગાડે છે. પાંચજન્યમ ઋષિકેશો દેવદત્તમ ધનંજય પૌંડ્રમ દધ્મો મહાશંખમ ભીમકર્મા વૃકોદર. એટલે શ્રી કૃષ્ણજીનો જે શંખ છે એ દિવ્ય છે. આપણી જે વસ્તુઓ હોય બધી લૌકિક હોય, પંચ મહાતત્વમાંથી બનેલી હોય, પૃથ્વી જળ અગ્નિ વાયુ ને આકાશ. પણ કૃષ્ણજી જે છે, ભગવાન જે છે, એમનું બધું જ જન્મ કર્મ ચમે દિવ્યમ, આગળ કહેશે ભગવાન, તો એમનું બધું દિવ્ય છે. એમને પંચજન્ય નામનો શંખ ફૂક્યો, અને એ શંખ કેવો હતો? સઘોષો ધાત રાષ્ટ્રાણામ હૃદયાની વિદારત નમશ્ચ પૃથ્વીમ ચૈવ તુમુલો અભ્યનું દાયન. એ શંખના ફૂંકવાથી કૌરવોમાં ખળભળાટ મચી ગયો, અને લોકો જે ધૃતરાષ્ટ્રના પુત્રો હતા એમના હૃદય જે છે હચમચી જાય છે. એટલે ભગવાન જે છે એ એના શંખ જે છે દિવ્ય છે, એનો ધ્વનિ પણ દિવ્ય છે. તો અર્જુનના જીતના કારણો છે એ અહીંયા આગળ બતાવેલા છે. એક તો જ્યાં યુદ્ધ થતું હતું એને આપણે પહેલા જ શ્લોકમાં જોયું, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે, રાઈટ? તો એ જે જગ્યા હતી એનું નામ જ ધર્મક્ષેત્ર છે. અને જનરલી જગ્યાનો પ્રભાવ હોય, તમે જ્યાં આગળ બેઠા હો, જ્યાં બોલતા હો, જ્યાં કંઈ કામ કરતા હો, એનું કંઈ પ્રભાવ હોય. તમે ઘરમાં એક જગ્યાએ મંદિર રાખ્યું હોય, રોજ તમે ત્યાં આગળ આરતી કરતા હો, જપ કરતા હો, અથવા કંઈ પણ ધ્યાન કરતા હો, એ જગ્યામાં તમે જાઓ ને તરત જ તમારી ચેતના જે છે એ બદલાઈ જાય. આઈ વુડ લાઇક ટુ સે, તમારામાંથી કોઈને એવો એક્સપિરિયન્સ હોય તો આપણે પાછળથી જરૂર, મને ઈચ્છા છે કે તમે શેર કરો અથવા લખીને શેર કરો. ઓકે, તો ધર્મક્ષેત્રમાં યુદ્ધ થતું હતું તો ધર્મનો વિજય થવાના ચાન્સ વધારે છે. એટલા માટે પાંડવોનો વિજય થવાનો આ એક કારણ છે. બીજું છે, અર્જુનનો રથ છે એ અગ્નિદેવે એને ગિફ્ટ આપ્યો હતો, રાઈટ? જ્યારે ભગવાન આપણી સાઈડ હોય ને તો ભગવાનના પાર્ષદો જે હોય, એસોસિએટ્સ હોય, હંમેશા સપોર્ટ કરે. દાખલા તરીકે જો યુક્રેનને અમેરિકાએ મદદ કરી હોત ને તો આખું યુરોપ, નોટ ઓનલી યુરોપ, વિશ્વના બધા જ કન્ટ્રી એની સાથે મદદ કરવા તૈયાર થઈ જાય, રાઈટ? એક પાવરફુલ માણસ આપણી સાઈડ હોય ને તો એના કારણે એના ઇન્ફ્લુઅન્સ વાળા બધા જ લોકો આપણા સપોર્ટમાં આવે. તો કૃષ્ણજી જ્યારે આમની સાઈડ હતા, અર્જુનની સાઈડ, તો અગ્નિદેવ પણ એના સપોર્ટમાં આવે છે અને એને રથ આપે છે. કેવો રથ? એના ઉપર ગમે તેટલા શસ્ત્રો પડે તો એ રથ બળતો નથી. એટલે એટલો જબરદસ્ત રથ છે એની પાસે. બીજું, એની ધ્વજા ઉપર હનુમાનજી બિરાજેલા છે. તમને ખ્યાલ હશે કે જ્યારે ભીમ અને દ્રૌપદી જ્યારે બદ્રિકાશ્રમની આગળ જતા હોય છે ત્યારે હનુમાનજી જે છે એને ભીમનું થોડુંક અહમને ટપારવા માટે આવે છે, અને એમનું એ બહુ ઘરડા વાનર તરીકે બેઠો હોય છે, અને ભીમ કહે છે કે આ પૂંછડું તારું આગું લે, તો એ કહે છે તું જ હટાવી લે ને. અને ભીમને શક્તિનું અભિમાન હોય છે અને એ જરા જસ્ટ ટ્રાય કરે છે પણ હટાવી નથી શકતો. ત્યારે એમને ચરણે પડે છે અને પૂછે છે કે આપ કોણ છો? તો કે હું હનુમાન છું. અને તેને આશીર્વાદ આપે છે કે તારા જીવનનું જ્યારે સૌથી અઘરી લડાઈ હશે ને ત્યારે હું આવીશ. એટલે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અહીંયા આગળ ટેક અવે એ પણ છે કે જીવનમાં જ્યારે પણ આપણને કોઈ સારા પુરુષનો, સારી વ્યક્તિનો સાથ મળે ત્યારે એની સાથેનું નાનું સરખું પણ એસોસિએશન હશે ને, સમજો તમે 5 મિનિટ બી એની સાથે વિતાવીને તો એ 5 મિનિટ બી તમને તમારા જીવનના સૌથી અઘરા સમયમાં કામ લાગશે, રાઈટ? બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આ. તમે અહીંયા આગળ ભગવદ્ ગીતામાં 1 કલાક અહીંયા આગળ સ્પેન્ડ કરો છો, that 1 hour will be helpful to you in any situation of life, right? અને હનુમાનજી એને પ્રોમિસ કરે છે અને ત્યારે એ યુદ્ધમાં અર્જુનની ધ્વજા ઉપર બિરાજે છે અને ત્યાંથી એમના એવા અવાજ હોય છે કે અડધી સેના કૌરવોની તો એનાથી જ ડરી જાય છે, રાઈટ? દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. જ્યારે રામ ભગવાન સ્વરૂપે આવ્યા ત્યારે પણ એમની સાથે પણ એમને યુદ્ધ જીતાવવામાં મદદ કરી હતી. કૃષ્ણજી સાથે આવીને એમને આ યુદ્ધ જીતાવવામાં પણ મદદ કરી. ચૈતન્ય મહાપ્રભુ જે છે એમનો સ્ટેટમેન્ટ છે, લવ માત્ર સાધુ સંઘ, એટલે ખાલી ક્ષણ માત્રનો આપણો સંઘ જો સારા વ્યક્તિ સાથે હોય, ભગવાનના ભક્ત સાથે હોય, દેટ મે બી કમ્પ્લીટલી ટ્રાન્સફોર્મિંગ અવર લાઈફ, રાઈટ? સો કપિધ્વજ. નેક્સ્ટ કે ભગવાને જે શંખનાદ કર્યો આપણે ઓલરેડી ચર્ચા કરી. અને અર્જુનનું જે ધનુષ્ય છે ગાંડીવ, એ એકદમ જેને કહેવાય ને કે બધાના ઉપર વિજય કરી લે એવું ધનુષ્ય હતું. અને દુર્યોધન કહે છે કે આ બધા જે લોકો છે મારા માટે ત્યક્ત જીવિતા, એટલે ઘણીવાર શબ્દો ભગવાન બોલાવે, રાઈટ? અને એના મોઢામાંથી આ શબ્દો નીકળે છે. ઇટ વોઝ વેરી ક્લિયર એન્ડ વેલ એસ્ટાબ્લિશ કે એની સાથે જે આવ્યા છે એ બધા મરવાના જ છે. અને એ દિવસે મોક્ષદા એકાદશી હતી. આજે પણ એકાદશી છે, રાઈટ? આપણે ગઈકાલે વાત થઈ હતી કે
આપણા મેંગ્લોરના 3 વખત દિવસમાં 700 શ્લોકોનું પઠન થાય છે. ઘણા બધા લોકોએ ભાગ લીધો હતો. આજે હેતલ માતાજી અને અલ્પા માતાજી એમાં 6ઠ્ઠો અને 7મો અધ્યાય બોલ્યા હતા, આપણા ગુજરાતીના પાર્ટિસિપન્ટ્સ. સો એકાદશી છે એ દિવસ પણ હંમેશા ઓપોર્ચ્યુન ટાઈમ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. ક્યારે શું કરવું તો એ પણ એમના ફેવરમાં હતું. અને ભગવાન જે છે એ માધવ કહેવાય છે. માધવ એટલે લક્ષ્મીના પતિ, ભાગ્યની દેવીના પતિ, રાઈટ. અને ભાગ્યની દેવીના પતિ જ્યારે આપણી સાથે હોય ત્યારે સ્વાભાવિક છે કે ભાગ્ય જે છે આપણી સાથે જ રહેવાનું. એટલે અર્જુન જે છે એને ભાગ્યલક્ષ્મીનો સાથ હતો. તો સૌથી મોટું એનો બેનિફિટ પોઈન્ટ હતો ઋષિકેશ. શ્રી કૃષ્ણજીની વ્યક્તિગત હાજરી. જે સાઈડ ભગવાન હોય એ સાઈડ તો વિજય નક્કી જ હોય. અને ભગવાન જે છે, જે નેક્સ્ટ પોઈન્ટ છે 21 to 28, આ જે શ્લોકમાં કહેવામાં આવે છે ભગવાન જે છે અચ્યુત કહેવામાં આવે છે. અચ્યુત એટલે શું? અચ્યુત એટલે કે એ ક્યારે જે છે એ પોતાના પ્રોમિસમાંથી બેકફૂટ નથી જતા. એક વખત પ્રોમિસ કર્યું તો હી વિલ કમ. અચ્યુત, ઇનફોલિબલ, રાઈટ. અને એ ક્યારેય ફેલ નથી જતા. ભૌતિક વિશ્વમાં આપણે જે સંબંધો ધરાવીએ છીએ, ભલે ગમે તેટલો મારો ગાઢ સંબંધ હોય પણ મારો મિત્ર હોય, મૃત્યુ વખતે તો છૂટા પડવાનું જ છે, રાઈટ. અને ક્યારેક સંબંધમાં નિરાશા પણ સાંપડે, ક્યારેક ડિસએપોઇન્ટમેન્ટ, ક્યારેક આપણા હૃદય તૂટે, રાઈટ. અને મૃત્યુ વખતે અલગ થવું પડે. પણ ભગવાન સાથેનો સંબંધ છે એકદમ મધુર અને દિવ્ય છે. અને બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે ભગવાનને ભક્તોની સેવા કરવી બહુ ગમે છે. જો અહીંયા આગળ અર્જુનના સારથી બન્યા છે, ડ્રાઈવર. સો લાઈફમાં તમે ક્યારેક કોને એમ કહો કે તું બેસી જા, ચાલ હું ચલાવી લઉં, રાઈટ. સો ઘણો બધો પ્રેમ હોય ત્યારે ભગવાન, અને ભગવાન હંમેશા ભક્તોની સેવા કરવા માટે તૈયાર રહે છે. તો ભગવાન અહીંયા આગળ સારથી બન્યા છે. ઇવન આમાં અધ્યાયમાં આવે છે, અર્જુન ભગવાનને કહે છે કે રથને 2 સેનાઓની વચ્ચે લઈ લો. હી ઇઝ ઓર્ડરિંગ, હી વોઝ અ ચેરિયટર, એટલે હી વોઝ ઓર્ડરિંગ. તો સૌથી મોટો પોઈન્ટ છે અહીંયા આગળ ભગવદ્ ગીતા જે છે એમાં આપણને આવા ઘણા બધા એંગલ્સની ખબર પડશે. અને એ એંગલ્સ જ્યારે આપણે ભણશું, જાણશું, ત્યારે આપણને ખબર પડશે કે હાઉ વી કેન બીકમ લાઈક અર્જુન, અને વી કેન ઓલ્સો બી બેનિફિટેડ, રાઈટ. આપણે પણ જીવનમાં સુખ જોઈએ છે, તો એ સુખની ચાવી છે ભગવદ્ ગીતામાં છે. બીજું કે આપણે પણ એવા રિલેશન બનાવીએ. અહીંયા આગળ જુઓ, આપણે અહીંયા આગળ આપણા ગામમાં, આપણા શહેરમાં, આપણી પોળમાં, આપણી સોસાયટીમાં પાવરફુલ વ્યક્તિ હોય, કોઈ MLA હોય, કોઈ મંત્રી હોય, તો એની સાથે સંબંધ એસ્ટાબ્લિશ કરે, રાઈટ. વાય? બીકોઝ ઇટ વિલ બી હેલ્પફુલ. તો આ તો સૌથી મોટો સંબંધ છે, રાઈટ. ઇફ વી એસ્ટાબ્લિશ દેટ. હવે જુઓ, અર્જુન અને પાંડવો પાસે તો કોઈ નહોતું, અને તો બી આટલી મોટી સેના આવી ગઈ. અલ્ટિમેટલી દે બીકમ વિક્ટોરિયસ. તો જેવો આપણે ભગવાન સાથે, અચ્યુત સાથે સંબંધ એસ્ટાબ્લિશ કરશું, ઇટ વિલ બી વેરી ક્લિયર. જેવો શંખ વાગ્યો ને ત્યારે જ ક્લિયર થઈ ગયું ભગવાનનો પંચજન્ય શંખ કે પાંડવો જીતવાના છે. સો વી હેવ ટુ ડુ ધેટ. અને હવે છેલ્લો ભાગ વેરી ઇમ્પોર્ટન્ટ, 28 to 46. અને અર્જુન કહે છે કે ભગવાન, મારું આખું શરીર કંપી રહ્યું છે, મારા રૂવાટા છેડેથી ઊભા થઈ ગયા છે, ગાંડીવ સરકી રહ્યું છે, અને મારી ચામડી બળી ગઈ છે. તમારામાંથી કોઈને આવો એક્સપિરિયન્સ થયો છે? ચોક્કસ થયો છે. હાર્ટ એટેક આવ્યો હોય અલગ વાત છે, પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે તમને માનસિક રીતે એટલું સ્ટ્રેસ થયું હોય ત્યારે તમને આવું ક્યારે અઘરું લાગ્યું છે? ક્યારે જો લાગ્યું હોય તો તમે ચોક્કસ આફ્ટર ધીસ we will have a sharing. If now also in short, if you can brief, we can share, પણ દરેકના જીવનમાં આવો સમય આવે છે. મોટા ભાગના લોકો, મને સમજવું, એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કહી દઉં કે જીવનમાં જો આવો પ્રસંગ આવે તો સમજવું કે ઠીક છે, ઇમિડિયેટલી મને લોસ દેખાઈ રહ્યો છે, પણ ડેફિનેટલી મારું સ્પિરિચ્યુઅલ અપલિફમેન્ટ થવાનું છે. અર્જુનને આવી સ્થિતિમાં ભગવાને નાખ્યા છે, યોગ માયામાં નાખ્યા છે. અર્જુન સામાન્ય માણસ નતા. આપણે આગળ અધ્યાયમાં જોઈશું કે he was a very very big person, right. ભગવાનનો અનન્ય શિષ્ય છે અને અનન્ય ભક્ત છે. તો એ જેવો તેવો નતો. એને સ્પેશિયલી આ ભગવદ્ ગીતા જમીન પર લાવવા માટે ભગવાને આ પરિસ્થિતિમાં મૂક્યા છે એમને, અને એના કારણે એ આ પરિસ્થિતિમાં આવ્યો છે. હા, જો સતીશ રબારીજી લખે છે, જો ફ્રેન્કલી તમે એડમિટ કરશો, પોતાના અનુભવો શેર કરશો ને, તો તમારા પોતાના માટે એઝ વેલ એઝ બીજાના માટે આ દીવાદાડી બની જાય. બહુ ક્લિયરલી લખે છે કે યસ, જ્યારે પોતાના સામે હોય ને ત્યારે આવું પરિસ્થિતિ સર્જાય છે. ઓકે નિકિતા માતાજી, નોટેડ યોર પોઈન્ટ. સો અર્જુનને આ પરિસ્થિતિ થાય છે, અને અર્જુનને આ પરિસ્થિતિ થાય છે તો અર્જુન જે છે એ લડવાની ના પાડે છે, પોતાના શસ્ત્રો મૂકી દે છે, અને એ 5 કારણો કહે છે ન લડવાના.
અર્જુનના 5 કારણો જે છે એમાં પહેલું કારણ છે કરુણા. એને ખબર છે 17 અક્ષોની સેના ભેગી થઈ છે, જો લડાઈ થશે ને તો કરોડો લોકો માર્યા જશે. પ્રભુપાદ લખે છે કે 64 કરોડ લોકો માર્યા ગયા હતા ભાગવતમમાં. સો દેટ ઇઝ ધ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. સામાન્ય વ્યક્તિ હોય ને એને દયા ના થાય, પણ ભક્ત જે હોય અથવા તો જે સ્પિરિચ્યુઅલી એલિવેટેડ હોય એને હંમેશા થાય કે ભાઈ આટલા બધા લોકોને શું કામ મફતમાં મારવાના, રાઈટ. બીજું એને કીધું, આ બી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, વિલ ફિનિશ બાય વિધિન નેક્સ્ટ 3-4 મિનિટ્સ. અર્જુને આપણે જીવનમાં કઈ પણ વસ્તુ લાવીએ, સમજો મોટું વ્હીકલ લાવીએ, મોટું ઘર બનાવીએ, અને ઘણી વાર તો ફરવા જઈએ તો પણ એની પાછળનો એક ઇન્ટેન્ટ એવો હોય કે આઈને બધાને કહેવા થાય કે અમે ક્યાં ક્યાં ફર્યા, શું કર્યું, કેટલી મજા કરી, રાઈટ. એટલે મોટે ભાગે જે આનંદ હોય ને એ બીજાને કહેવાનો, બતાવવાનો હોય છે. એનો પોતાને કરવાનો આનંદ લોકોને ઘણી વાર ઓછો હોય છે. એટલે અર્જુન કહે છે કે મેં મારા દાદા, ગુરુ, મારા ભાઈઓ બધાને મારી નાખ્યા, પછી હું આખી દુનિયાનો રાજા પણ બની ગયો તો કોને કહેવાનું કે મેં શું મજા કરી, મારામાં કેટલી ઓથોરિટી છે, કેટલી ઇન્ફ્લુઅન્સ છે. સો કોઈ આનંદ નથી, એવું એ કહે છે 31મા શ્લોકમાં. પછી 36મા શ્લોકમાં કહે છે કે આટલા બધા લોકોની હું હત્યા કરીશ. એને ખબર હતી કે વિજય તો થશે, વિજય કરવા માટે હત્યા કરવી પડશે, તો આટલા બધાની હત્યા કરીશ ને તો એટલું પાપ લાગશે કે અનેક લાંબા સમય સુધી મારે જેને કહેવાય કે નર્કમાં રહેવું પડશે. એકચ્યુઅલી પાપ પુણ્ય જે છે અત્યારે તો કોન્સેપ્ટ વિલુપ્ત થઈ ગયો છે, પણ જે ખરેખર થોડુંક સ્પિરિચ્યુઅલી એડવાન્સ હોય, જેને થોડુંક ગ્રંથો વાંચ્યા હોય, એ તરત એના માઇન્ડમાં આવે કે આમ કરીશ તો પાપ થશે, આમ કરીશ તો પુણ્ય થશે. સો હી વોઝ ક્વાઇટ એડવાન્સ, તો એને ખબર હતી કે આટલા બધાને મારીશ તો મને પાપ લાગશે. પછી એને થયું કે આટલા બધા પુરુષો માર્યા જશે તો ઘરમાં જેને કહેવાય ને કે શીખવાડવા વાળું કોઈ નહીં રહે, રાઈટ. એ ટાઈમે તો બહુ જ ક્લિયર હતું કે પુરુષો જે છે બ્રહ્મચર્ય આશ્રમમાં ગુરુ પાસે જાય, શીખીને આવે, વિદ્યા પોતાની પત્નીને, બાળકોને શીખવાડે, અને રીતિ રિવાજ જે છે, પિંડદાન છે, એ બધું જે છે એ પુરુષના જવાથી આટલા બધા જે ફેમિલીઝ છે એ પુત્ર વિહોણા, પતિ વિહોણા કે પિતા વિહોણા થઈ જશે, તો બધી પરંપરાઓ નાશ પામશે. અને છેલ્લે એને કીધું કે મને તો કંઈક ભ્રમ થઈ ગયો છે, કશી ખબર જ નથી પડતી ભગવાન, તો મને પ્લીઝ સમજાવો કે મારે શું કરવું જોઈએ. તો આ 5 કારણોના કારણે એ લડવાની ના પાડે છે, અને એ 5 કારણોના 5 લોકો છે આર્યા, અને ભગવાનને કહે છે કે મારે લડવું નથી. અને પ્રભુપાદ અહીંયા આગળ રેફરન્સ આપે છે. એકચ્યુઅલી જ્યારે ભક્તની ટ્રાન્સલેશન તમે વાંચો ભગવદ્ ગીતા, તેમાં ઘણું બધું જાણવા મળે. તો અહીંયા આગળ પ્રભુપાદ કહે છે 6 પ્રકારના આતતાયી કહેવાય, આક્રમક લોકો, કે જેને મારવામાં કોઈ પાપ નથી, શાસ્ત્રોમાં લખ્યું છે. એક ઝેર આપનાર, બીજું ઘરમાં આગ લગાડનાર, જીવલેણ હથિયારોથી હુમલો કરનાર, ધન લૂંટનાર, બીજાની જમીન પર કબજો કરનાર, અને સ્ત્રીનું અપહરણ કરનાર. તો આવાને મારી નાખો તો કોઈ પાપ નથી. લીગલી બી તમારા ઉપર કોઈ હુમલો કરે સેલ્ફ ડિફેન્સમાં, ઇફ હી ગેટ્સ કિલ and if you have proper evidence, there is no issues, right? So અર્જુનને ખબર હતી કે ધૃતરાષ્ટ્રના પુત્રો બધા આતતાયી છે, છતાંય એને લડવું નથી. એ એનું એક ભલમનસાઈ બતાવે છે. તો જીવનના દુઃખો જે છે એમાં આપણને ભગવદ્ ગીતા જે છે આપણા સ્ટ્રેસ મેનેજમેન્ટમાં હેલ્પ કરે છે. દુઃખના પ્રકારો 3 પ્રકારના છે, આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક. આધ્યાત્મિક એટલે મારા શરીરમાં કંઈક પેન હોય, અથવા કંઈક મને કોઈ પણ રોગ થઈ ગયો હોય તો આધ્યાત્મિક કહેવાય. આધિદૈવિક એટલે લાઈક હમણાં રોગચાળો ફેલાયો અથવા ભૂકંપ આવે, એને આધિદૈવિક કહેવાય. આધિભૌતિક એટલે લાઈક રશિયા હેઝ અટેક યુક્રેન, તો બીજા રાષ્ટ્ર તરફથી, બીજા લોકો તરફથી તમે ગાડી આમ એકદમ સરસ તમારી લેનમાં ચલાવી રહ્યા હો, પણ બીજો કોઈ રોંગ સાઈડમાં આવીને તમને એક્સિડન્ટ કરી દે, તો એવો બીજાના તરફ થતી મુશ્કેલીઓ. તો આ 3 તો અહીંયા રહેવાના જ છે, 3 પ્રકારના દુઃખો. પણ આપણને એના સ્ટ્રેસમાંથી બહાર નીકળવામાં ભગવદ્ ગીતામાં હેલ્પ મળે છે. તો પહેલા અધ્યાયના અંતમાં અર્જુનજી જે છે એ લડવાની ના પાડે છે, અને હવે એને ડિસિઝન લેવા માટે ભગવાન આખી ભગવદ્ ગીતા કહેશે. તો ભગવદ્ ગીતા આપણને પણ આપણા જીવનના નિર્ણયો લેવામાં ખૂબ ઉત્તમ માર્ગદર્શક સાબિત થશે. વિથ ધેટ વી કમ્પ્લીટ ટુડેઝ ચેપ્ટર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. સો આપણે કાલે બીજો અધ્યાય છે જેને ગીતાનો સાર કહેવાય, એમાં આપણે ડિટેલમાં જોઈશું. ભગવાન 5 પ્રશ્નોના જવાબ આપે છે, અને આપણે બધાને ફાયદારૂપ થશે. ઓકે, સો વી વિલ હેવ મોર ઇન્ટરેક્ટિવ સેશન્સ ટુમોરો ઓનવર્ડ્સ. આજનું સેશન તો મોસ્ટલી અર્જુન, ધૃતરાષ્ટ્ર અને દુર્યોધન ઉપર હતું. So we are limiting here. Okay, Hare Krishna. So, koi question answer hoy to Amrish Prabhu we can take. Hare Krishna.